તો તમારા બધાનું સ્વાગત છે ક્લાસમાં. મંગલતાને વધાવી અને આપણે ક્લાસનો શુભારંભ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતમ યેન ભૂતલે स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોનના ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ તો આજનો જે અધ્યાય છે, અધ્યાય 6 ધ્યાન યોગ. ખૂબ સરસ અધ્યાય છે. તો આજે જે પણ આપણે અહીંયા સાથે ભેગા થયેલા છીએ પાર્ટિસિપન્ટ્સ, તો એમાંથી કોઈ જેને કહેવાય કે ધ્યાન કરતા હોય કે ધ્યાનના ક્લાસમાં કોઈ જતું હોય કે એવા કોઈ પાર્ટિસિપન્ટ્સ છે? હરે કૃષ્ણ. તો હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ. આઈ થિંક કોઈ નથી. બરાબર, ઓકે, બહુ સરસ. તો જો આ ધ્યાન કરતા હોય કે ધ્યાનના ક્લાસમાં આપણે કોઈ ક્યાંય જતા હોઈએ તો એવા લોકો માટે આ જે અધ્યાય જે છે એ ખૂબ ઉપયોગી થશે. આ અધ્યાય જાણીને તો એના માટે હું અહીંયા જસ્ટ ખાલી ઇન્ફોર્મ કરી રહી છું. તો આજનો જે અધ્યાય છે, અધ્યાય 6 ધ્યાન યોગ, ખૂબ સરસ અધ્યાય છે. ભગવાન આપણને ખૂબ સરસ રીતે આમાં સમજાવશે. અષ્ટાંગ યોગ સમજાવ્યો છે ભગવાનને, અને અર્જુનજી પછી એના વિશે શું કહે છે એ પણ આપણે જાણીશું. તો અધ્યાય 5માં આપણે નિષ્કામ 1 થી 6 જે શ્લોક હતા એમાં નિષ્કામ કર્મયોગ ભગવાને સમજાવ્યો તો આપણને કે નિષ્કામ કર્મ કરવા સરળ છે, ભક્તિ યોગ સરળ છે, એવું ભગવાને આપણને 5મા અધ્યાયમાં સમજાવ્યું. કર્મયોગ, ત્રીજો અધ્યાય ને 5મો અધ્યાય કર્મયોગ છે, અને 5મા અધ્યાયમાં પણ વધારે કર્મ યોગ કેવી રીતે સમજાવ્યો ભગવાને. એટલે કે ભક્તિ યોગ જે છે એ કર્મયોગનું એડવાન્સ વર્ઝન છે. એ આપણે ખૂબ સરસ રીતે સમજ્યા. વિભાગ 2માં આપણે 7 થી 12 શ્લોકમાં આપણે નિષ્કામ કર્મ કેવી રીતે કરવા એ ભગવાને સમજાવ્યું. કોઈ પણ કર્મ કરવા માટે જ્ઞાનની જરૂર હોતી હોય છે, એ જ્ઞાન જરૂરી છે. કોઈ પણ કર્મ કરવા માટે જ્ઞાન જરૂરી છે, અને એ જ્ઞાન સાથે જો આપણે કર્મ કરીએ છીએ તો જ્ઞાનમાં રહીને ભગવાને આપણને કર્મ કરવાનું કહ્યું. અને સાચું જ્ઞાન શું છે એ પણ આપણે જોયું. આઈ થિંક મારા હિસાબે જે પણ લાસ્ટ અધ્યાયથી જે પાર્ટિસિપન્ટ્સ જોઈન થયા છે એ લોકોએ રેકોર્ડિંગ સાંભળી અને જેને કહેવાય ને કે આગળના અધ્યાયની લિંકમાં આવી ગયા હશે. આઈ હોપ કે તમે રેકોર્ડિંગ સાંભળી લીધું હશે. તો સાચું જ્ઞાન શું છે એ પણ આપણે જોયું. આપણે 10 થી 12 પોઈન્ટ આપણે જેને કહેવાય ને કે આપણે ચર્ચા કરેલી હતી. 5મા અધ્યાયના મહત્વના સિદ્ધાંતો પણ ભગવાને સમજાવેલા હતા. જ્ઞાનના મંચ ઉપર રહેલા 3 કર્તાને પણ આપણે જાણ્યા 5મા અધ્યાયમાં, કે જીવ, પ્રકૃતિના ગુણો અને પરમાત્મા. તો કોઈ પણ કર્મ કરવામાં આ 3 કર્તાઓનો શું રોલ છે એ પણ આપણે ખૂબ સરસ રીતે જાણ્યું. કે કર્તાને કર્મના ફળ માટે પરમાત્મા પર આધાર રાખવો પડે છે. કે જેને કહેવાય ને કે પરમાત્મા જે છે એ મુખ્ય કર્તા છે. આપણે તો ગમે તેટલી ઈચ્છાઓ કરીએ, કંઈ પણ કરીએ, પણ પરમાત્માને ફળ આપવું એ પરમાત્માના હાથમાં છે. એટલે આપણી લાયકાત અને પાત્રતા પ્રમાણે ભગવાન જે છે એ આપણને ફળ આપતા હોય છે. તો એ ભગવાન ઉપર આપણે આધાર રાખવો પડે છે. તો અને ચોથા વિભાગમાં આપણે જોયું હતું કે પરમાત્મા પર ધ્યાન કેન્દ્રિત કરીને કેવી રીતે મુક્તિ મેળવી શકાય, તો એ પણ આપણે જોયું. વિભાગ 6માં અષ્ટાંગ યોગનો પણ થોડોક પરિચય કરાવ્યો તો 5મા અધ્યાયમાં આપણને. અને એ પછી વિભાગ
જેને કહેવાય કે 6 માં મુક્તિના મંચ ઉપર શાંતિ, એટલે કે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીએ છીએ તો આપણે મુક્તિનો માર્ગ જે છે એ આપણો ખુલી જાય છે અને આપણા આ જીવનમાં પણ આપણે શાંતિનો અનુભવ કરી શકીએ છીએ. એ પછી આપણે 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક હતો ને 29મો શ્લોક, આપણે શાંતિ ફોર્મ્યુલા કરીને હતો શ્લોક. મેં જણાવ્યું હતું કે આ શાંતિ ફોર્મ્યુલા છે અને જો જીવનમાં શાંતિ જોઈતી હોય તો આપણે આ શ્લોકને વારે વારે મમરાવવો પડે, આપણે યાદ રાખવો પડે, વાગોળવો પડે, એ આપણે જાણ્યું હતું. તો શાંતિ ફોર્મ્યુલાનો શ્લોક કયો હતો? હરે કૃષ્ણ, કોણ બોલશે? હવે આપણે લેવલ 2 માં આવ્યા, આપણી સાથે ભગવદ્ ગીતા રાખવાની, આપણે સાથે સાથે હું બોલતી હોય એ પ્રમાણે થોડું ગીતામાં પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. હરે કૃષ્ણ. 5.29 ખોલી અને કોઈ કોણ વાંચશે? હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. 5મા અધ્યાયનો 29મો શ્લોક. હરે કૃષ્ણ. પાંચમા અધ્યાયનો 29મો શ્લોક કોણ કહેશે? હરે કૃષ્ણ. કોઈની પાસે ગીતા છે? નથી? થોડો આન્સર આપશો તો મને. જી પ્રભુ બોલો. હું બોલું જી બોલો પ્રભુ. ઓકારમ યજ્ઞ તપસ્વામ સર્વલોકમ મહેશ્વરમ શ્રુતમ સર્વભૂતાનામ જ્ઞાત્વમ શાંતિમ ઉચ્યતે. ખૂબ સરસ પ્રભુ. એનો અનુવાદ પણ વાંચો પ્રભુ. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. યસ, ખૂબ સરસ પ્રભુ. થેન્ક યુ પ્રભુ. તો આ 5મા અધ્યાયનો જે છે ને કે મેઇન સાર જે હતો, હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો બધા. એ પછી આપણે બોલી લઈએ, પછી આપણે થોડીક આદત કેળવીશું કે એને મ્યુટ કરી રાખવાનું પાછું માઇકને આપણે. તો આપણે જેને કહેવાય ને કે ભગવાને કીધું કે ભગવાન જે છે અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. આપણે લેવલ 1 માં પણ મારી સાથે જેને ક્લાસ કર્યા છે ને, હું આ વારે વારે હું આ શ્લોકને બહુ મમરાવ્યા કરું. જે બી આપણા શાંતિ ફોર્મ્યુલા છે, શરણાગતિ શ્લોક છે, એ હું વારે વારે લેવલ 1 માં રિપીટ કરાવતી હોઉં છું કે આ બધું આપણા માઇન્ડમાં ફિટ થઈ જાય કે આપણે ઓલવેઝ ભગવાન માટે જ કર્મ કરવાના છે. અને ભગવાન, આપણે જો જીવનમાં શાંતિ જોઈતી હશે તો ભગવાનને આ સમજવું પડશે કે અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે, સુપ્રીમ કંટ્રોલર ભગવાન છે. આ ભગવાન દ્વારા જ આ બધું ચાલી રહ્યું છે. બધા યજ્ઞોના સ્વામી ભગવાન છે, સર્વલોકના સ્વામી મહેશ્વર ભગવાન છે અને બધા જીવોના શુભેચ્છક મિત્ર ભગવાન છે. આપણા સગાવાલા જે છે, આપણા ફેમિલી વાળા જે છે, એ આપણા આ જન્મ સુધીના જ છે, પણ ભગવાન તો અનેક જન્મો સુધી આપણા મિત્ર રહેવાના છે. શુભેચ્છક મિત્ર તરીકે આપણી સાથે ને સાથે ઓલવેઝ રહેશે. તો આપણે આ જાણી લઈએ ને તો આપણો જે સ્વામિત્વનો ભાવ, આપણો જે માલિકી ભાવ જે છે, આપણે અહીંયા પ્રકૃતિ ઉપર માલિકી ભાવ રાખવાનો જે આપણો એક નેચર જે છે, એ જેને કહેવાય ને કે છૂટતો જશે. આપણે મેં કર્યું, મારું, એ આ બધું છૂટતું જાય. ધીરે ધીરે આપણે મિથ્યા અહંકારમાંથી બહાર આવતા જઈએ. એ પછી 6ઠા અધ્યાયમાં આજના વિભાગમાં ભગવાન આપણને શું કહેવા માંગે છે, આપણે જેને કહેવાય ને કે આગળ શ્લોકો દ્વારા સમજતા જશું. 1 થી 4 શ્લોકમાં ભગવાન આજે જે છે એ સમજાવવાના છે કે અષ્ટાંગ યોગ પદ્ધતિ મન તથા ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવાનું એક સાધન છે, એવું આપણને સમજાવશે. અને જેને કહેવાય ને કે નિષ્કામ કર્મયોગી અને અષ્ટાંગ યોગી આગળ વધવા માટે અનાસક્તિ કર્મમાં વ્યસ્ત રહે છે. તો ભગવાને આપણને નિષ્કામ કર્મયોગ 5મો અધ્યાય સમજાવ્યો અને પછી આજનો જે શ્લોક છે પહેલો આપણે સ્ટાર્ટ કરીએ. અને એ પછી ભગવાને કીધું કે પરમાત્મા 1 થી 4 શ્લોકમાં આપણે જે 3 કર્તાઓને પણ 5મા અધ્યાયમાં જોયા હતા. અને કર્તાઓમાં જે કહેવાય ને કે જીવ જે છે, જીવ એ ઈચ્છા કરે, પછી પ્રકૃતિના ગુણો ના કર્મ કરે, પ્રકૃતિના જે ગુણમાં જે જીવ રહેલો હોય એ પ્રમાણે કર્મ કરે, પણ જેને કહેવાય ને કે ફળ આપવું ભગવાનના હાથમાં છે. તો આ અધ્યાયમાં આપણને ખૂબ સરસ રીતે સમજાવશે. આપણે 5મા અધ્યાયમાં તો સમજી ગયા 3 કર્તાઓનો રોલ શું હતો અને જે મુખ્ય કર્તા છે એ પરમાત્મા છે. તો હવે નિષ્કામ કર્મયોગ દ્વારા પોતાની દ્રષ્ટિ અને પ્રવૃત્તિને શુદ્ધ કરનાર
પરમાત્મા દ્વારા ધ્યાનની અભ્યાસ કરીને વધુ પ્રગતિ કરી શકે છે. આપણે જેને કહેવાય ને કે સાંખ્ય યોગ પણ સમજ્યાતા અને ભક્તિ યોગ પણ સમજ્યાતા. સાંખ્ય યોગ એટલે કે જે આપણે જેને કહેવાય ને કે શરીર અને આત્માનો પૃથક્કરણ અભ્યાસ, એને સાંખ્ય યોગ કહેવાય. હવે જેને કહેવાય ને કે જે અમુક જે ધ્યાન યોગીઓ છે, સંન્યાસીઓ છે, તો એ આ પૃથક્કરણ અભ્યાસ એટલે કે જ્ઞાન યોગ થયો. સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ થયો. એ જ્ઞાન યોગ દ્વારા જે ભગવાન અને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે ધ્યાન કરતા હોય છે અને એ ધ્યાન દ્વારા ભગવાનની પ્રાપ્તિ કરે છે. અને જ્યારે ભક્તિ યોગી જે છે, આપણે વૈષ્ણવ સંન્યાસીઓ જે છે, એ ભક્તિ યોગમાં રહી અને આપણે પરમાત્માની પ્રાપ્તિ સુધી પહોંચી શકીએ છીએ. તો આજના અધ્યાયમાં ભગવાન જે છે અષ્ટાંગ યોગ આપણને સમજાવવાના છે ખૂબ સરસ રીતે. તો 5 થી 6 નું જોડાણ જે છે ભગવાન 5મા અધ્યાયમાં ભગવાન જે છે કર્મ ભગવાનમાં રહીને ભગવાનમાં મન એકાગ્ર કરી અને કર્મ કરવાનું કીધું, નિષ્કામ કર્મ કરવાનું કીધું. અને આજના 6થા અધ્યાયમાં જેને કહેવાય ને કે પરમાત્માની પ્રાપ્તિ જ્ઞાન યોગ દ્વારા પણ થઈ શકે છે અને ભક્તિ યોગ દ્વારા પણ થઈ શકે છે. ડેસ્ટિનેશન એક જ છે એ ભગવાને આપણને સમજાવ્યું કે જે આ સમજી લે છે એ જેને કહેવાય ને કે એ યોગી છે. સ્થિર ધીર મુનિ પણ કીધા ભગવાને. તો ડેસ્ટિનેશન એક જ છે, પરમાત્માની પ્રાપ્તિ. તો અધ્યાય 5 અને અધ્યાય 6 માં ભગવાનનું કહેવાનું એ છે કે અધ્યાય 5 માં ભગવાને કર્મયોગ આપ્યો અને સમજાવ્યું કે સાચું જ્ઞાન પ્રાપ્ત કરીને કર્મયોગ કરવો જોઈએ. કર્મયોગ એટલે કે ભક્તિ યોગ. કર્મયોગ જે ભક્તિ યોગ જે છે કર્મયોગનું એડવાન્સ વર્ઝન છે. એટલે નિયત ડ્યુટીમાં રહીને સ્વધર્મનું પાલન કરીને, એટલે કે કર્મમાં અકર્મ, આધ્યાત્મિક અકર્મ એટલે આધ્યાત્મિક કર્મ, અને અકર્મ કરી અને પછી આપણે ભગવાનને પ્રાપ્તિ કરવી જોઈએ. એ પછી અધ્યાય 6 માં પણ ભગવાન કહે છે અષ્ટાંગ યોગી માટે પણ જ્ઞાન તો જરૂરી જ છે. એવું આ ભગવાન જે છે આપણને સમજાવી રહ્યા છે. કર્મ કરવા માટે પણ જ્ઞાન જરૂરી છે. ભક્તિ યોગમાં પણ આપણે જોડાઈએ તો એ જ્ઞાન સાથે જોડાવવું જોઈએ. જો અજ્ઞાનમાં રહીને ભક્તિ યોગ પણ કરીએ છીએ તો પણ જેને કહેવાય ને કે જીવન વ્યર્થ છે. તો અષ્ટાંગ યોગમાં વૃક્ષના મૂળને શોધવાનું છે અને ભક્તિ યોગમાં વૃક્ષના મૂળને પાણી આપવાનું છે. એટલો ફરક છે. ડેસ્ટિનેશન એક જ છે. સાંખ્ય યોગ એટલે કે જ્ઞાન યોગ દ્વારા પણ યોગીઓ, સંન્યાસીઓ પરમાત્માની પ્રાપ્તિ કરે છે. આપણે અત્યારે પણ એવા ઘણા લોકો જોયા છે કે ધ્યાનમાં બેસતા હોય છે. એ ધ્યાનમાં જઈ અને પછી પરમાત્માની પ્રાપ્તિ સુધી પહોંચતા હોય છે. પણ જેને કહેવાય ને કે ભગવાન આજના અધ્યાયમાં પણ કહેશે કે આ જે ડેસ્ટિનેશન, આ જે રસ્તો છે એ જેને કહેવાય ને કે અઘરો છે, એવું આપણને સમજાવશે ભગવાન. તો પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે, અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. તો ભગવાન આજે આપણને કહે છે કે ભાઈ આ શ્લોકમાં કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે, તો કર્મના ફળ પ્રત્યે અનાસક્ત રહેવું એટલે કે નિષ્કામ કર્મ કરવું. તો બેમાં પહેલા જ્ઞાન દ્વારા હૃદય અને મન બેનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. હવે પહેલા બે વસ્તુ ભગવાને કીધી કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે. સંન્યાસીની વ્યાખ્યા આપણી જે ભૌતિક દ્રષ્ટિથી જો આપણે વિચારીએ તો આપણે સંન્યાસી કોને કહીએ કે ભાઈ સંન્યાસી એટલે કે ભાઈ જેને કહેવાય ને કે ઘર બાર છોડી અને પછી જેને કે વનમાં જઈ અને પછી તપ કરતા હોય કે કોઈ એવી એકાંત જગ્યાએ તપ કરતા હોય ને આપણે સંન્યાસી કહીએ. પણ અહીંયા ભગવાનની વ્યાખ્યા અલગ આપી ભગવાને કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે. તો ભગવાનની વ્યાખ્યા અલગ છે સંન્યાસીની. તો ભક્તિ યોગમાં એવું થાય છે કે જેમ જેમ આપણે અકર્મ કરતા રહીએ, આધ્યાત્મિક કર્મ, ભગવાન માટેના કર્મ કરતા રહીએ, એ પ્રમાણે આપણી ધીરે ધીરે શુદ્ધિકરણ થતું રહે. અને આ શુદ્ધિકરણ દ્વારા અને અષ્ટાંગ યોગમાં કેવું છે કે ધ્યાન યોગમાં કેવું છે કે ભાઈ હૃદય અને મન શુદ્ધ થવું જરૂરી છે, નહીં તો શું થાય કે ભાઈ પતન થાય.
પણ એમાં પણ જેને કહેવાય ને કે એ અઘરો છે રસ્તો, મન બહુ ચંચળ છે. આગળ અર્જુનજી કહેશે ભગવાનને કે ભાઈ મન બહુ ચંચળ છે અને ઉચ્છૃંખલ છે. તો આપણે લેવલ 1 માં પણ ઘણી કથાઓ જોઈ હતી કે મહાન યોગી જ્ઞાનવાન બ્રાહ્મણ હોય તો પણ મન ફસાયું હતું, અને એવી અનેક કથાઓ આપણે લેવલ 1 માં પણ જોઈ ગયા છે. એટલે પાછો અહીં ભગવાન જે છે એ કર્મયોગ યાદ દેવડાવે છે આપણને, કે મહત્વના સિદ્ધાંતો પણ આપણે જોયા હતા કે ભાઈ આપણે સ્વધર્મનું પાલન કરવું જોઈએ. આપણને જે પણ ડ્યુટીમાં ભગવાને મૂક્યા છે એ ડ્યુટીમાં રહી અને પછી આપણે કર્મ કરવાના છે. પણ કર્મ કેવા કરવાના છે? ભક્તિયુક્ત કર્મ કરવાના છે, અકર્મ કરવાના છે, આધ્યાત્મિક કર્મ કરવાના છે. તો આપણે ધીરે ધીરે જેને કહેવાય ને કે આપણી ચેતના શુદ્ધ થશે, આપણું શરીરનું શુદ્ધિકરણ થશે, અને એ પછી આપણી ચેતના શુદ્ધ થશે અને આપણે ધીરે ધીરે પરમાત્માની પ્રાપ્તિ સુધી પહોંચી શકીશું. તો ભગવાન કહે છે કે આવો કર્મયોગી જે છે એ સંન્યાસી કહેવાય છે. તો સંન્યાસી એટલે એવું નહીં કે ભાઈ આપણે બધું ઘર-બાર છોડી અને આપણે જતા રહ્યા અને આપણે સંન્યાસ કરે છે ને ધ્યાન યોગ કરે છે એટલે એને સંન્યાસી કહેવાય. હવે ઘણા સંન્યાસીઓ એવા પણ હોય છે કે લૂંટારાઓ હોય છે, કે જે ભોળી પ્રજાને છેતરતા પણ હોય છે. તો આપણા જેને કહેવાય ને કે આપણી ઇમેજ એવી છે કે સંન્યાસી એટલે આપણી ભાષામાં તો આપણે જેને કહેવાય ને કે બાવો કહીએ આપણે. તો બાવો એટલે તો આજકાલ હવે નાના બાળકોને પણ આપણે ઘણી વાર કહેતા હોય છે કે ભાઈ જલ્દી જલ્દી જમી લે, તું નહીં ખાય તો બાવો આવી જશે, એ પછી તું નહીં સુએ તો બાવો આવી જશે. તો આપણે જેને કહેવાય ને કે વ્યાખ્યા આવી છે આપણી સંન્યાસીની. પણ ભગવાનની સંન્યાસીની વ્યાખ્યા શું છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ જે પણ ભગવાન આપણને આપે, આપણી પાત્રતા લાયકાત મુજબ જે પણ ધન દ્રવ્ય શક્તિ સામર્થ્ય જે પણ આપે એ ફળ આપે છે ભગવાન, પણ એના પ્રત્યે આપણે અનાસક્ત રહેવાનું છે. પણ આપણે શું કરીએ છીએ કે આપણને જે પણ ફળ આપે ભગવાન, જે પણ સુખ આપે, ધન આપે, દ્રવ્ય આપે, તો આપણે શું કરીએ છીએ કે આપણી ઇન્દ્રિય તૃપ્તિઓમાં લગાવી દેતા હોય છે. આપણને થોડુંક સુખ આવે કે આપણને વધારે સુખ ભોગવવાની ઈચ્છા થતી હોય છે. એટલે આપણે ફળ પ્રતિ બહુ જેને કહેવાય ને કે આસક્તિ થતી જાય છે. પણ એ આસક્તિને છોડવાની છે. ભગવાન એવું કહી રહ્યા છે, જો આ આસક્તિ છૂટે તો એને સંન્યાસી કહ્યો છે ભગવાને. તો ભગવાનની સંન્યાસીની વ્યાખ્યા આપણે અલગ છે, અને તે સંન્યાસી છે તથા તે જ સાચો યોગી પણ છે એવું પણ ભગવાન કહી રહ્યા છે. તો સાચો યોગી કોણ છે? કે જે ફળ પ્રતિ અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર એટલે કે નિયત ડ્યુટીમાં રહીને પણ ભગવાનના કર્મ કરે છે, અકર્મ કરે છે, તો એને ભગવાને સાચો યોગી કીધા છે. બીજા શ્લોકમાં કે છે, હે પાંડુપુત્ર, જે સંન્યાસ કહેવાય છે તેને જ તું યોગ અર્થાત પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ. કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. એટલે આ ધ્યાન યોગ અને ભક્તિ યોગ બેમાં ડેસ્ટિનેશન એક જ છે. એ આપણે જાણ્યું કે બે રીતે જવાય છે પરમાત્માની પ્રાપ્તિ, બે રીતે થાય છે, ભક્તિ યોગ દ્વારા અને અષ્ટાંગ યોગ દ્વારા પણ પરમાત્માની પ્રાપ્તિ તો થાય જ છે. પણ એક અઘરો રસ્તો છે અને એક જે છે સરળ રસ્તો છે. પણ બેમાં ભગવાન શું કહે છે કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વિના કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. એટલે કે મન અને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ કરવાનું છે. તો ભક્તિ યોગમાં કૃષ્ણ સાથે જોડાઈને એ સરળ બની જાય છે, અને અષ્ટાંગ યોગમાં ભગવાનની જેને કહેવાય ને કે સાકાર રૂપમાં ભક્તિ કરવાથી વંચિત રહી જવાય છે. તો જે ધ્યાન યોગી જે છે એ ભગવાનની સાકાર રૂપની જેને કહેવાય ને કે ભક્તિ સેવાથી વંચિત રહે છે. આપણે બધા વૈષ્ણવ સંન્યાસીઓ કેમ આટલી ભગવાનની સેવા કરીએ, મહામંત્રના જાપ કરીએ, ભગવાનના શ્રૃંગાર કરીએ, ખૂબ સરસ એને નિરખવાનો આનંદ, કેટલો આપણે ભગવાનને ભોગ ધરાવીએ અને પછી આપણે પ્રસાદ ગ્રહણ કરીએ. તો એ સરળ બનાવ્યો છે આપણને. ભગવાનને ખબર હતી કે કળિયુગમાં લોકો નહીં કરી શકે, આ બહુ અઘરો રસ્તો છે, એટલે ભગવાને આપણા માટે ખૂબ સરસ રીતે જેને કહેવાય ને કે ક્લિયર કટ ભગવાને કહી દીધું કે ભાઈ ભક્તિ યોગ જે છે એ સરળ છે. તો ભગવાને કે છે અહીંયા કે આપણે આ સંસારમાં રહીને પણ યોગી બની શકીએ છીએ, સંન્યાસી બની શકીએ છીએ. ખાલી આપણે શું કરવાનું છે? ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કરવાનો છે. અને એ કેવી રીતે થશે? જેમ જેમ આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું એમ એમ આપણી આ ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ જે છે, ભૌતિક ઈચ્છાઓ જે છે, એ ધીરે ધીરે છૂટતી જશે.
અને આપણે જો ભગવાનના કામમાં જેટલું મન પરોવીશું ને એટલો આનંદ આવતો જશે. એ પછી છે ને આપણે આ જે ભૌતિક આનંદો જે છે ને એ બધા આપણને તુચ્છ લાગશે, આ બધા આનંદ. તો અત્યારનો જે એને કહેવાય ને કે ભાઈ સમાજનો ઢાંચો જ એવો થઈ ગયો છે ને કે ભાઈ આમ સાદું જીવન જે જીવતા હોય ને એ પહેલા જ કટ કપાય કે ભાઈ બધા એને કે ભાઈ કેમ આવી રીતે જીવો છો, તમને આટલું ભગવાને આપ્યું છે ને કેમ આવી રીતે જીવો છો, ભાઈ ભોગવ્યું એટલું ભાગશાળી, તમે કેમ આવી રીતે જીવો છો. તો આ સાદું જીવન જે જીવતું હોય ને એને લોકો આવી રીતે પણ બોલતા હોય છે. અત્યારનો માહોલ એવો થઈ ગયો છે. પણ અહીંયા ભગવાન શું કે છે કે જે ઇન્દ્રિય તૃપ્તિ માટેની જે ઈચ્છાનો જે ત્યાગ કર્યા સિવાય કોઈ મનુષ્ય કદાપી યોગી થઈ શકે નહીં. એટલે આપણે ભક્તિ યોગમાં પણ આ તો કરવાનું જ છે. અને એ ભક્તિ યોગમાં જો આપણે આગળ વધીશું ને તો ધીરે ધીરે આપોઆપ આપણી ચેતનાનું શુદ્ધિકરણ થતું જશે. એ આપોઆપ થાય છે. આપણે આર્ટિફિશિયલી જો કૃત્રિમ રીતે કરવા જઈશું તો એ થતું નથી. કેમ કે મન જે છે એ ચંચળ છે અને એને દબાવવું, જેને કહેવાય ને કે સ્પ્રિંગ છે, મન જે છે આપણું સ્પ્રિંગ જેવું છે, એને જેટલું દબાવીશું ને એટલા ફોર્સથી ઉપર આવશે. ત્રીજા શ્લોકમાં ભગવાન કે છે અષ્ટાંગ યોગમાં નિરોધિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે અને યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ એ જ સાધન કહેવાય છે. તો હવે આપણે પહેલા આ સમજીએ કે અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે. હવે પહેલા આપણે એ સમજીએ કે નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે. તો એ કેવી રીતે? તો આપણે આજનો જે ટોપિક છે કે યોગ છે, યોગમાંથી આપણે અત્યારનું તો જેને કહેવાય ને કે અપભ્રંશ થઈને યોગા થઈ ગયું છે. પણ જેને કહેવાય ને કે એની પાછળનો ઉદ્દેશ્ય શું છે, હેતુ શું છે, એ કોઈ જાણતું નથી. અને કદાચ જાણતું પણ હોય તો કહેતા ન હોય, કેમ કે બધા ધંધા બંધ થઈ જાય એ લોકોના. તો આપણે એટલે મેં જેને કહેવાય ને કે સમજાવવા માટે સેમ્પલ પણ યોગા આપણે જીમમાં જતા હોઈએ, આપણે ધ્યાનના ક્લાસમાં જતા હોઈએ તો શું થાય કે આપણે ધીરે ધીરે ક્લાસમાં જઈએ તો આપણે શરૂઆતમાં આપણે એનું ફોર્મ ભરીએ, એ પછી ધીરે ધીરે એ ક્લાસમાં શરૂઆત કરીએ. જીમ જઈએ તો પણ ત્યાં ફોર્મ ભરવું પડે, આપણે ધીરે ધીરે શરૂઆત કરવી પડે. એ પછી ત્યાં બધા અલગ અલગ ઇક્વિપમેન્ટ હોય કે જીમમાં જઈએ તો ત્યાં ટ્રેડમિલ હોય, પછી ઓલી સાયકલ પણ હોય, એ પછી જેમ કહેવાય ને કે ઓલા ડમ્બેલ્સ પણ હોય. તો આ શું થાય કે ભાઈ શરૂઆતમાં આ બધાને આપણે સમજવું પડે. એ પછી ટ્રેનર જેમ જેમ આપણને સમજાવતો જાય ને આપણે કરતા જઈએ, પણ રોજ જઈ અને આપણે એની પ્રેક્ટિસ તો કરવી જ પડે. એટલે હવે એ જે રોજ જઈ અને આપણે પ્રેક્ટિસ કરીએ છીએ તો એ શું કહેવાય કે એ કર્મ થયું કહેવાય. એટલે યોગમાં પણ આ જેને પરમાત્માની પ્રાપ્તિ માટેનો જે યોગ જે છે એમાં પણ એ ધ્યાનમાં પણ જે બેસતા હોય એને પણ રોજે રોજ ધ્યાનની પ્રેક્ટિસ તો કરવી જ પડે. એટલે શું થયું કહેવાય કે એ કર્મ થયું કહેવાય. તો એ પછી ધીરે ધીરે એ પ્રગતિ કરે અને પછી જ એને જેવાય કે એનો જે ગોલ હોય એ પ્રાપ્ત થઈ શકે. તો એવી રીતે આપણે પણ યોગાના ક્લાસમાં જઈએ તો યોગાના ક્લાસમાં પણ આપણે ધીરે ધીરે આ બધા આસનોને સમજીએ, રોજ જઈ અને પછી એની ધીરે ધીરે પ્રેક્ટિસ થાય. એ પ્રેક્ટિસ કરીને રોજ એ આસન કરીએ, એ પછી જેને કહેવાય ને કે આપણો ગોલ આપણને મળે. તો જીમમાં જઈએ તો પણ આપણે એ કર્મ તો કરવું જ પડે. એટલે કર્મ છે એ સાધન છે. નવોદિત સાધક માટે કર્મ એ સાધન છે એવું ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે. કે ધ્યાનમાં પણ જે ધ્યાન કરતા હોય એને પણ જેને કહેવાય ને કે રોજની પ્રેક્ટિસ તો રાખવી જ પડે. રોજ એ ધ્યાનમાં બેસે અને એ પછી અમુક વર્ષોના અંતે એને પછી પરમાત્માની પ્રાપ્તિ થાય. એટલે એ કર્મ તો કરવું જ પડે. ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે અને ન તો સકામ કર્મોમાં પરોવાય છે, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલા કહેવાય. તો ભગવાન અહીંયા કહે છે કે તમારું કાર્ય થયું ક્યારે કહેવાય કે કામનાઓનો ત્યાગ કરીએ. કામ એટલે ઈચ્છા. આપણી ઈચ્છાઓનો ત્યાગ કરી ભૌતિક આસક્તિમાંથી આપણે જ્યારે છૂટીએ અને ઇન્દ્રિય તૃપ્તિ માટેના કાર્યો બંધ કરીએ, સકામ કર્મોમાં ન કરીએ, ત્યારે આપણે યોગમાં ઉન્નત થયેલા કહેવાય. તો ભગવાન સમજાવી રહ્યા છે કે અષ્ટાંગ યોગમાં પણ રોજે રોજ ધ્યાનમાં બેસવાનું, એની પ્રેક્ટિસ કરવાની, કર્મ કરવાનું અને પછી જે ગોલ છે પ્રાપ્ત થાય એટલે ઘણો ટાઈમ લાગે. એ પછી ધીરે ધીરે મન અને ઇન્દ્રિયો છે કંટ્રોલમાં આવતું જાય.
મન આપણું કંટ્રોલમાં આવતું જાય. ભક્તિ યોગમાં પણ ધીરે ધીરે શું થાય કે ભૌતિક આસક્તિ છૂટતી જાય અને જેમ જેમ અકર્મ કરતા જઈએ આધ્યાત્મિક કર્મ તેમ તેમ આપણા મન અને ઇન્દ્રિયો ઉપર આપણો કાબુ વધતો જાય. તો ચોથા શ્લોકમાં પણ ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે ભૌતિક કામનાઓનો ત્યાગ અને ઇન્દ્રિય તૃપ્તિ અને સકામ કર્મો છોડી શકે તો એને શ્રેષ્ઠ યોગી કહ્યો છે ભગવાને. તો આ તો બેમાં કરવાનું છે. જે ધ્યાન યોગી છે એને પણ આ જ કરવાનું છે કે ઇન્દ્રિય તૃપ્તિમાંથી ઇન્દ્રિય તૃપ્તિનો ત્યાગ કરવાનો છે, ભૌતિક આસક્તિનો ત્યાગ કરવાનો છે. એટલે એના માટે પણ એને કર્મ તો કરવું જ પડે છે. એ પછી ભક્તિ યોગીને પણ કર્મ તો કરવું જ પડે છે, પણ કર્મ જે છે કેવા અકર્મ કરે છે ભક્તિ યોગી, કે આપણે વૈષ્ણવ સંન્યાસીઓ છે એ ભક્તિ સાકાર રૂપમાં ભગવાનની સેવા કરીએ છીએ. તો જ્યારે ટોટલ કંટ્રોલ આવી જાય ઇન્દ્રિયો મન ઉપરનો, એ પછી આપણે ભૌતિક આસક્તિ છૂટતી જાય, સકામ કર્મ છૂટી જાય અને ઇન્દ્રિય તૃપ્તિના કર્મો છૂટી જાય, ઓનલી એન્ડ ઓનલી ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કાર્ય કરીએ તો એ અવસ્થાને યોગારૂઢ અવસ્થા કહેવાય છે. જ્યારે એ શરૂઆતની જે અવસ્થા હોય છે, અહીંયા આપણે જે સમજ્યા કે નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે. એટલે કે આપણે રોજ જ્યારે જીમના ક્લાસમાં જઈએ કે યોગાના ક્લાસમાં જઈએ તો એ પ્રેક્ટિસ કરવી પડે છે, તો એ કર્મ થયું કહેવાય. તો એ જે અવસ્થા જે છે એ યોગારૂઢ અવસ્થા કહેવાય. અને જ્યારે યોગમાં ઉન્નત થઈ જઈએ, જ્યારે આપણે ગોલને પ્રાપ્ત કરી લઈએ ત્યારે એ અવસ્થા જે છે એ યોગારૂઢ અવસ્થા કહેવાય. તો આ જે છે ખૂબ મહત્વનું છે કે આપણે પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ આપણું જેને છે ને કે સ્લોગન, તો એ પ્રેક્ટિસ તો કરવી જ પડે. તો એ પ્રેક્ટિસ જેમ જેમ કરતા રહીએ, ભક્તિ યોગીએ પણ એ કરવી તો પડે જ છે. ભગવાનના કર્મ જેમ જેમ વધારે કરતા રહીએ એમ એમ આપણી ચેતના શુદ્ધ થતી જાય ને આપણું શુદ્ધિકરણ થતું જાય. એટલે બેમાં કરવાનું તો છે જ, કર્મ તો કરવાનું જ છે. એ પછી ભગવાન અહીંયા કહે છે કે હવે જે આ અવસ્થા જે છે એ જ્ઞાન યોગ હોય કે ભક્તિ યોગ હોય, હવે આ ધ્યાન યોગીમાં શું થાય છે કે જેને કહેવાય ને કે શરૂઆતની આ સાધના કરે પણ ખરા, ધ્યાન યોગી હોય એ કરે અને એ પછી જેને કહેવાય કે ઘણીવાર મન જે છે એ ચંચળ છે, ન પણ થઈ શક્યું તો એ પછી પાછા સંસારમાં પણ આવે. એ પછી યોગારૂઢ એટલે કે અદ્યતન વ્યક્તિ એટલે કે યોગારૂઢ અવસ્થામાં જે યોગી આવી જાય તો એ શું કરે કે ભાઈ એની એ ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરતું નથી. મન જે છે એ એકદમ જેને કહેવાય ને કે મન અને હૃદયથી શુદ્ધ થઈ ગયેલા છે. જે મનુષ્ય આ યોગારૂઢ અવસ્થામાં હોય એ આખું જેને કહેવાય ને કે શુદ્ધિકરણ થઈ ગયું છે. એટલે આ બે વ્યક્તિનો ફેરફાર બતાવ્યો છે કે એક અનુભવહીન વ્યક્તિ છે. એટલે આ જે ધ્યાન યોગી હોય એ શરૂઆતમાં ધ્યાન કરે, બધી પ્રેક્ટિસ પણ કરે, પણ જેને કહેવાય કે મન ચંચળ છે, ન થઈ શક્યું તો એ પછી સંસારમાં પાછા પણ આવે. પણ જ્યારે એક બીજો જે વ્યક્તિ જે છે એક એવી અવસ્થા છે કે એ અવસ્થા જેને કહેવાય ને કે એ અવસ્થાને પાર કરી ગયા છે અને ધ્યાનમાં યોગારૂઢ અવસ્થામાં આવી ગયા છે. તો એવા આ બે વ્યક્તિઓના ફેરફાર બતાવ્યા છે અહીંયા. હવે જે 5મો શ્લોક છે ભગવાન સમજાવે છે કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બધા જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો આ ભગવાન જે છે હવે સમજાવી રહ્યા છે કે યોગારૂઢ અવસ્થા કેવી હોય એના માટે સમજાવ્યું છે ભગવાન. એટલે કે જેને મન અને ઇન્દ્રિયો પર કાબુ મેળવી લીધો છે અને ભૌતિક આસક્તિ સકામ કર્મથી છૂટી ગયેલા છે એના માટે ભગવાન સમજાવે છે. તો મન કેવી રીતે કામ કરે છે એ સમજાવ્યું છે. હવેના શ્લોકમાં 5 થી 9 શ્લોકમાં ભગવાન મન વિશે સમજાવશે કે મન કેવી રીતે કાર્ય કરે છે. અને ભગવાન અહીંયા કહી રહ્યા છે આ શ્લોકમાં કે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. તો યોગ પદ્ધતિનો હેતુ શું છે? મનને સંયમિત કરવાનું, ઇન્દ્રિય તૃપ્તિમાંથી છૂટવાનું છે, સકામ કર્મોમાંથી છૂટવાનું છે. તે પણ એ ક્યારે છૂટી શકીશું? જ્યારે આપણો મન જે છે આપણો મિત્ર હશે ત્યારે આપણે છૂટી શકીશું. તો ભગવાન ભારપૂર્વક જણાવી રહ્યા છે કે મનને એવી રીતે કેળવવું જોઈએ કે આ ભૌતિક જગતની ચકાચૌંધમાં ન ફસાય. બીજા અધ્યાયમાં ભગવાને કીધેલું કે ભોગ ઐશ્વર્યમાં જો રચ્યા પચ્યા રહેશો
તો મનને એકાગ્ર કરી શકશો નહીં. બુદ્ધિ યોગ સમજાવે તો આપણને, અને ત્રીજા અને પાંચમા અધ્યાયમાં કર્મયોગ પણ ખૂબ સરસ રીતે સમજાવ્યો. તો આપણે જેટલા ભૌતિક ચકાચૌંધમાં ફસાઈએ છીએ અને જીવનના સાચા સુખ અને એને માની લઈએ છીએ, ધન સંપત્તિ, પાવર, પોઝિશન, અને એમાં જેટલા વધારે અટવાઈએ છીએ એટલું આપણે આપણી ભગવાનને પામવાનો રસ્તો એટલો લાંબો કરતા જઈએ છીએ. એટલે આપણે ઇન્દ્રિય તૃપ્તિને છોડવાની છે, કામ એટલે કે ઈચ્છાઓને છોડવાની છે, ભૌતિક આસક્તિને છોડવાની છે. અને ક્યારે છૂટશે? જ્યારે આપણે ભક્તિ યોગમાં આગળ વધીશું અને ભગવાનમાં મન એકાગ્ર કરીશું ત્યારે આ થઈ શકે. તો મન એ જ મનુષ્યના બંધનનું કારણ છે, અને મન એ મોક્ષનું પણ કારણ છે. તો ઇન્દ્રિય વિષયોમાં મગ્ન થયેલું મન જે છે એ બંધનનું કારણ હોય છે. તો મન જે છે એ જેને કહેવાય ને કે સેન્ટર પોઈન્ટ છે યોગ માટે. તો અત્યારે આટલા બધા જેને કહેવાય ને કે રોગો વધવાનું કારણ શું છે? તો મન છે. મન ઉપર કંટ્રોલ નથી એટલે આ બધા રોગો થવાનું કારણ પણ જેને કહેવાય ને કે મન દ્વારા રોગો થયેલા હોય તો એસિડિટી જે છે, બ્લડ પ્રેશર, તો આ બધા રોગો શેના દ્વારા થાય છે? કેમ કે મન આપણું કંટ્રોલમાં નથી, આપણી ઈચ્છાઓ કંટ્રોલમાં નથી. તો જેને કહેવાય ને કે દેખાદેખી, કમ્પેરિઝન, પછી ઇનસિક્યોરિટી, ઇન્ફિયારિટી, સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાયટી, કેમ આટલું બધું વધી રહ્યું છે? આજકાલ હવે સાયકોલોજીસ્ટના પણ જેને કહેવાય ને કે આ સાયકોલોજીસ્ટ પણ વધતા જાય છે, સાયકોલોજીસ્ટ ડોક્ટરો પણ વધતા જાય છે આજકાલ. તો એનું કારણ શું છે? નાના નાના બાળકો પણ જેને કહેવાય ને કે સાયકોલોજીસ્ટ પાસે બેઠા હોય છે. આપણે એવા ઘણા દાખલાઓ સમાજમાં ઉદાહરણો જોયા છે, આપણી આજુબાજુમાં જોતા હોઈએ છીએ કે નાના નાના બાળકો પણ જેને કહેવાય ને કે એને પણ સાયકોલોજીસ્ટની થેરપી કરાવવામાં આવતી હોય છે. તો જેને આ મન ઉપર કંટ્રોલ નથી, તો આ બધું આ મનનું કારણ છે. તો મગજના ખેલ છે, માઇન્ડ ગેમ છે આ બધી. તો માઇન્ડ કંટ્રોલ માટેના અલગ અલગ યોગા પણ થઈ રહ્યા છે. કેટલું બધું મોટિવેશનલ. એક વાત કરું? જી માતાજી. હા, કે આપણે મનની જે વાત કરીએ છીએ તો ઇન્દ્રિયોનો રાજા મન છે, અને મનને કંટ્રોલ કરવા માટે શ્વાસ ઉપર આપણે બહુ ધ્યાન આપવું પડે છે. એટલે શ્વાસ ઉપર એટલે કે પ્રાણાયામ, જી, કે એના દ્વારા આપણે મનને કંટ્રોલ કરી શકીએ છીએ. જી જી, એ બધું આવશે માતાજી, આગળ આવે જ છે આ અધ્યાયમાં. ખૂબ સરસ. ઓકે, થેન્ક યુ માતાજી. તો મોટિવેશનલ ક્લાસીસ પણ ચાલી રહ્યા છે, જાત જાતના યોગના ક્લાસીસ, અને કેવી બધી ડેવલપમેન્ટના ક્લાસીસ ને પર્સનાલિટી ડેવલપમેન્ટના ક્લાસીસ ને આ તે બધું કેટલું વધતું જાય છે. તો એનું કારણ શું છે? મન. તો આપણે આ ભગવદ્ ગીતા પ્રેમ પત્રને ઉઠાવ્યો નથી, લવ લેટર વાંચ્યો નથી ભગવાનનો, અને આપણે સમજ્યા નથી એટલે આ બધું વધતું જાય છે. પણ બાળકોને પણ જેને કહેવાય ને ભગવદ્ ગીતાનું જ્ઞાન નાનપણથી જ આપો. બાળકોને પણ ક્લાસમાં જેને જોઈન કરો, તો આ જ્ઞાન હશે ને. તો પહેલા કેવું કે પહેલાના વૈદિક કાળમાં કેવું હતું, ગુરુકુળમાં ભણાવવામાં આવતા. ભગવાને આ વ્યવસ્થા કેવી કરી હતી? બ્રહ્મચર્યાશ્રમ, પછી બ્રહ્મચર્યાશ્રમ, પછી ગૃહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ, પછી સંન્યાસાશ્રમ. તો બ્રહ્મચર્યાશ્રમમાં કેવું હતું કે જે બાળકોને ગુરુકુળમાં ભણાવવામાં આવતા, અને ગુરુકુળમાં જ આ બધું જ્ઞાન આપવામાં આવતું. તો 1 થી 25 વર્ષ જે છે બ્રહ્મચર્યાશ્રમ કહેવાતો, અને એ પછી શાસ્ત્રોનું, વેદોનું જ્ઞાન આપવામાં આવતું. અને એ પછી જ્ઞાન લઈ અને પછી એ વ્યક્તિ જે છે, બાળક મોટો થાય ને પછી ગૃહસ્થાશ્રમમાં આવે. એટલે ગૃહસ્થાશ્રમમાં શું થાય કે એને ખબર હોય કે મનુષ્ય જીવનનું ધ્યેય શું છે, મારે કેવી રીતે જીવવાનું છે, એ ખ્યાલ હોય બાળકને, અને મોટો થાય પછી. એટલા માટે જેને કહેવાય ને કે આ વેદોનું જ્ઞાન, ભગવાને જે બધી પદ્ધતિઓ બનાવેલી છે એનું બધું અપભ્રંશ થઈ. અને અત્યારે તો જાણે કહેવાય ને કે સ્કૂલો ને બધાનું જે વર્જન જે આવે છે, અત્યારે તો સ્કૂલોમાં એવા ગુરુઓ પણ નથી રહ્યા, એવા બાળકો પણ નથી રહ્યા ભણવા વાળા. અને આ રીતે જેને કહેવાય ને કે આખી જેને સમાજનો ઢાંચો જ ચેન્જ થઈ ગયો છે, આખું ડેફિનેશન જ ચેન્જ થઈ ગયું છે. તો અત્યારે કોલેજો, યુનિવર્સિટીઓ જે આપણે જોઈ રહ્યા છીએ કે આજકાલ જેને કહેવાય ને કે કેટલું બધું જોઈએ, બાળકો હોય, યંગ બાળકો પણ આજકાલ સિગારેટ ને બધાની રવાડે, ખરાબ આદતોના રવાડે ચડેલા છે. આપણે એવું જોતા હોઈએ છીએ આજકાલ તો જેને કોલેજોની બહાર ઉભા પણ જેને કહેવાય કે બાળકો સિગરેટ ફૂંકતા હોય છે. તો આ બધું કેમ વધી રહ્યું છે? અને આજકાલ ડ્રિંક્સ લેવું એ તો એક સ્ટેટસ ગણાય છે. જેને કહેવાય ને કે ભાઈ એને સ્ટેટસ, એટલે એમ કેમ ડ્રિંક લઈ, કેમ તમે નથી લેતા? હે, શું યાર, લેવું જોઈએ.
અરે આ તો છે ને આમ જેને કહેવાય ને કે આ બધું લે, અને ઘણી વાર તો કેવું કે બાપ ને બેટો સાથે બેસીને પીતા હોય, પછી તો શું થાય હવે આ તો, એટલે જેને કહેવાય ને કે આનંદ કરવાની જે ડેફિનેશન જે છે એ બધી ચેન્જ થતી જાય છે. એટલે શું થાય કે ભાઈ રોજબરોજના જે સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, પછી ફિયર હોય, ભય હોય, તો આ બધાને ભૂલવા માટે થઈ અને પછી જેને કહેવાય ને કે એ રસ્તે બધા વળી રહ્યા છે. તો આજકાલ જેને કહેવાય ને કે આ શું છે, મનનું કારણ છે, કેમ કે મન જે છે કંટ્રોલમાં નથી. ભગવાન કહે છે કે મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, પતન થવા દેવું ન જોઈએ. ભગવાન અહીંયા કહી રહ્યા છે મિત્ર બનાવવાનું છે મનને. તો મનને આપણે આપણો માલિક બનવા નથી દેવાનો, આપણો સ્વામી બનવા નથી દેવાનો, મનને આપણો નોકર બનાવવાનું છે, આપણે સર્વન્ટ બનાવવાનું છે. જો માલિક થઈને મન બેસી ગયું તો જીવવું દુષ્કર થઈ જશે. આપણને સંતોષ, જેને કહેવાય ને કે દેખાદેખી, કમ્પેરિઝન આજકાલના ઓલામાં બહુ વધી રહ્યું છે. અને આ મન અત્યારના બાળકો જે છે પરીક્ષામાં નાપાસ થાય તો પણ સુસાઇડ કરવા ઉપર આવી જાય છે. ઘણી વાર પેપરમાં વાંચીએ ને આપણું આમ મન જે છે એમ દુઃખથી ભરાઈ જાય કે આ કેવો, જેને કહેવાય ને કે કેવો માહોલ આવી રહ્યો, અને હજી તો આગળ ખબર નહીં કેવો સમાજ ક્યાં જશે ને એ ખબર નથી. તો આ બધું જે છે મનનું કારણ છે. તો મન જે છે એ મિત્ર, ભગવાન અહીંયા કહે છે કે ભાઈ મનને મિત્ર બનાવવાનો છે, આપણો દુશ્મન બનાવવાનો નથી. ભગવાન કહે છે જેને મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. તો જે નિષ્ફળ નીવડ્યો છે તેને મોટો શત્રુ બની રહે છે એવું ભગવાન અહીંયા કહે છે. તો જ્યારે મન જીતાઈ જાય છે ત્યારે મનુષ્ય ભગવાનની ઈચ્છા અનુસાર તેમની આજ્ઞાનું પાલન કરે છે, કે જેઓ જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે રહેલા છે, નિવાસ કરે છે પરમાત્મા રૂપે, અને અંતર્મનમાં પરમાત્માનું મિલન થવું એ જ સાચો યોગ છે. તેમની આજ્ઞાનું પાલન કરવું એ જ સાચી યોગ સાધના છે. તો યોગની જે આખું જેને કહેવાય ને કે ભગવાનની ડેફિનેશન યોગની અલગ છે. આપણે યોગ એટલે અત્યારના આપણે યોગ જે કરી રહ્યા છીએ એ બધું શું છે કે યોગની આખી ડેફિનેશન જ ચેન્જ થઈ ગઈ છે, કે ભાઈ વેઇટ લોસ ને ફિગરને સારું રાખવું, અને જેને કહેવાય ને એનાથી થોડો ઘણો ફરક પણ પડતો હશે. આપણી કોઈ ના નથી, બધું જે પણ થઈ રહ્યું છે એ બધું સારા માટે થઈ રહ્યું છે. ઘણા લોકોને ફરક પણ પડ્યો હશે એનાથી, પણ સાચો યોગ શું છે એ ભગવદ્ ગીતામાંથી આપણે જાણવું જોઈએ. તો 7મા શ્લોકમાં ભગવાન કહે છે જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માન અપમાન એક સમાન જ હોય છે, માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે. તો અહીંયા ભગવાન જેને કહેવાય ને કે આ જે મનને જીત્યું છે એના માટે માન અપમાન, સુખ દુઃખ, એટલે કે સફળતા નિષ્ફળતા, જય પરાજય, ઠંડી ગરમી, આપણે ટાળ તડકો, એટલે કે ઋતુઓ પણ ચેન્જ થાય છે. એવી રીતે ઋતુઓનું ચક્ર તો ચાલુ જ રહે છે. તો આપણે એ રીતે અહીંયા લઈ શકીએ કે ભાઈ જીવનમાં અપ્સ એન્ડ ડાઉન જે છે આવતા હોય છે, આવતા રહેતા હોય છે. અને એટલે આપણે એમાં જેને કહેવાય ને કે સુખ દુઃખ આવે જાય. ઘણીવાર આપણે બિઝનેસમાં આપણે જોબ કરતા હોઈએ તો આપણે કોઈ વાર જેને કહેવાય ને કે ભાઈ વાતમાં નથી કહેતા કે ભાઈ ચાલે છે, કોઈ વાર કહીએ કે ભાઈ ઠંડો છે, બિઝનેસ પૂછે કોઈ કે ભાઈ તમારો કેવો ચાલે છે, તમારી વર્ક કેવું ચાલે છે, તો આપણે ઘણીવાર કહીએ છીએ કે ભાઈ ઠંડો છે, સારો છે, ઠીક છે, જોરદાર ચાલે છે બધામાં. એટલે આ બધી જે સિચ્યુએશન આવે એમાં સ્ટેબલ રહેવું જોઈએ. તો આ ભગવાન આપણને અહીંયા સમજાવી રહ્યા છે. અને એ ક્યારે સ્ટેબલ રહેશે કે આપણે જ્યારે ભગવાનમાં આપણું મનને એકાગ્ર કરીશું ત્યારે આપણે આ વસ્તુ થઈ શકશે. માન અપમાન પણ એવી રીતે લેવું જોઈએ કે ભાઈ સામેવાળો વ્યક્તિ કંઈ પણ આપણને કોઈ એવું દુઃખ પહોંચાડે કે કંઈ બોલી નાખે, અથવા તો કોઈ આપણી નિંદા કરતું હોય, ઈર્ષા કરતું હોય, તો આપણે શું વિચારવાનું છે કે ઠીક છે ભાઈ, એ એના પ્રકૃતિના ગુણો પ્રમાણે વર્તી રહ્યો છે, એ જે ગુણમાં હશે એ પ્રમાણે એ વર્તન કરી રહ્યો છે. એટલે આપણે એની સામે જેને કહેવાય ને કે રોષ પેદા નથી કરવાનો. અને હંમેશા છે ને કોઈને નમાવા હોય ને તો નમ્રતાથી નમાવાના, એમાં ઓલવેઝ આપણો હાથ છે ને એ ઉપર રહે. તો આ ખૂબ જરૂરી છે અત્યારના જેને કહેવાય ને કે. એ પછી 8મા શ્લોકમાં ભગવાન કહે છે મનુષ્ય જ્યારે મેળવેલા જ્ઞાન તથા સાક્ષાત્કાર દ્વારા પૂરેપૂરો સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે.
આવો મનુષ્ય અધ્યાત્મમાં સ્થિત તથા જીતેન્દ્રિય હોય છે. તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિએ જોવે છે, ભલે પછી તે કાંકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય. તો ભગવાન અહીંયા કહે છે કે ભાઈ જેનું મન સોનું અને પથ્થર સરખા છે અને એને સરખા માને છે એને સર્વોચ્ચ યોગી કીધા ભગવાને, અને આત્મજ્ઞાનમાં સ્થિર છે એવો યોગી કીધા ભગવાને. તો આપણે આત્મ સાક્ષાત્કાર એટલે શું, પહેલા તો આપણે એ સમજીએ કે આત્મ સાક્ષાત્કાર થવો એટલે શું, કે સાચું જ્ઞાન થવું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ પછી આપણે જેને કહેવાય ને કે સાચા જ્ઞાન વિશે આપણે સમજાતા, આપણે 8 થી 10 પોઈન્ટ આપણે ચર્ચા પણ કરેલી. તો એ બધા પોઈન્ટને જો આપણે એકવાર સમજી લઈએ ને તો પછી એ સાચું જ્ઞાન ધીરે ધીરે જેમ જેમ આપણને આત્મ સાક્ષાત્કાર થતો જાય એ રીતે આપણે જેને કહેવાય ને કે ભક્તિ યોગમાં આગળ આવતા જઈએ. તો હવે ભગવાન કહે છે કાંકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય. હવે આપણે એ સમજીએ કે ભાઈ સોનાની ખાણ હોય, આપણે સોનું ક્યાંથી મળે, કઈ આપણે લેબોરેટરીમાં કે એમાં થોડું ઉત્પન્ન થાય છે. એ પણ એક જેને કહેવાય ને કે ભગવાનની શક્તિ દ્વારા જ થાય છે ને, કે ધરતીમાંથી જ મળે છે. સોનાની ખાણ હોય એમાં કેવા મજૂરો કામ કરતા હોય, માટી હોય, પથ્થર હોય, અને પછી જેને કહેવાય ને કે બધું સાથે હોય. ખાણમાં પછી મજૂરો અંદર ઉતરી અને પછી એમાંથી બધું કાઢતા હોય. એ પછી માટીના ઢગલા અલગ કરે, પથ્થરો અલગ કરે, પછી જેમાં જેને કહેવાય ને કે સોના જેવો ભાગ હોય એનો આખો ઢગલો અલગ કરે. એ પછી એ જેને કહેવાય કે એની પ્રોસેસ થાય એના ઉપર, અને એ પછી એ સોનું એમાંથી બહાર નીકળતું હોય. તો ખાણમાં મજૂર જે કામ કરતો હોય એને તો ખબર હોય કે ભાઈ એ ધરતીમાંથી જ બનેલું છે, માટી, પથ્થર, સોનું, એને માટે તો કેવું હોય, બધું એક જ હોય. એટલે બાય પ્રોડક્ટ છે, આ ભગવાનની જ છે અને ભગવાનની જ બનાવેલી છે. તો આપણે તો શું કરીએ છીએ અત્યારે કે સોના માટે બી અત્યારે આમ જાણે કહેવાય ને કે કેટલું લોકો આટલો ભાવ થઈ ગયો, આટલો ભાવ થઈ ગયો, ઓ માય ગોડ, સોનું એટલે તો જાણે આમ. એટલે અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે જે કાંકરા, પથ્થર, માટી, સુવર્ણ અને એક સમાન માને છે એ સર્વોચ્ચ યોગી છે, એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. 9મા શ્લોકમાં ભગવાન કહે છે જ્યારે મનુષ્ય સાચા શુભેચ્છકોને, પ્રિય મિત્રોને, તટસ્થ લોકોને, મધ્યસ્થી કરનારાઓને, દ્વેષીજનોને, શત્રુઓ તથા મિત્રોને, પાપી તથા પુણ્યાત્માઓને સમાન ભાવે જુએ છે ત્યારે તેને હજી વધારે ઉન્નત થયેલો માનવામાં આવે છે. તો જેમ કહેવાય કે ભાઈ કેવું આંખમાં મોતિયો આવ્યો હોય ને પછી મોતિયો ઉતરાવી લઈએ અને પછી કેવું આમ ચોખ્ખું દેખાય આપણને. તો આવું જ્યારે ભક્તિ યોગમાં જ્યારે ઉન્નત થઈએ ને ત્યારે આપણે બધાને આ જેને કહેવાય ને કે સાચી રીતે જોતા થઈએ. આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. આપણે વિશુદ્ધ માટે પણ એક આપણે જોયું હતું કે વિશુદ્ધ આત્મા કોને કહેવાય, તો વિશુદ્ધ આત્મા એટલે કે જે સમદ્રષ્ટિ કેળવે. સમદ્રષ્ટિ એટલે કે આપણે બધાને સમદ્રષ્ટિથી જોવાના છે. પરમાત્મા સામેના વ્યક્તિમાં પણ પરમાત્મા, એના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે. તો આપણે આ રીતે જોવાનું છે. તો ભલે આપણે કોઈ વાર આપણી સામે આપણી વિરુદ્ધ કોઈ બોલતા હોય, આપણો દ્વેષ કરતા હોય, શત્રુ હોય, આપણે ઈર્ષા કરતા હોય, નિંદા કરતા હોય, પણ જેને કહેવાય ને કે ક્ષમા આપી દેવાની. આપણે એમ વિચારવાનું કે એના ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રમાણે એ જે ગુણમાં છે એ પ્રમાણે વર્તી રહ્યો છે. તો જેને કહેવાય ને કે આપણે એના પ્રત્યે ધૃણા નથી કરવાની. આપણે એના પ્રત્યે જેને કહેવાય ને કે સમભાવ દ્રષ્ટિ કેળવવાની છે અને આપણે માફ કરવાના છે. તો આપણે આ બાજુમાં ચિત્ર છે, આપણે જોયું હતું લેવલ 1 માં પણ કથા જોઈ હતી. હરે કૃષ્ણ. કઈ કથા હતી? આ દ્રષ્ટાંત આપણે જોયું હતું લેવલ 1 માં પણ. હરે કૃષ્ણ. કોણ કહેશે? હેન્ડ રેઝ કરજો. આ કઈ કથા હતી? લેવલ 1 માં આપણે જોયેલું. આ જે રાજા હતા એમને 9ધા ભક્તિ દ્વારા ભગવાનની ભક્તિ કરેલી. હરે કૃષ્ણ. બલિરાજા. ના માતાજી, બલિરાજા નથી. યસ, મધુસૂદન ઠક્કર પ્રભુ જી. માતાજી અમરીશ રાજા હતા. યસ, અમરીશ રાજા હતા, બરાબર છે. અને પરીક્ષા લેવા માટે કોણ આવેલું એમની પાસે? કયા મુનિ હતા? નારદ મુનિ હતા. ના માતાજી. ઓકે ઓકે, અમરીશ મહારાજની કથા હતી. અને પછી આપણે દુર્વાસા મુનિ હતા. કેવા મહાન યોગી દુર્વાસા મુનિ એમની પરીક્ષા કરવા માટે આવે છે.
દુર્વાસા મુનિને એવી જેને કહેવાય ને કે એમને પણ એક વખત માટે આટલા મોટા સર્વોચ્ચ યોગી, પણ તે છતાં પણ આ અંબરીશ મહારાજની જે કીર્તિ ફેલાયેલી હતી, કેમ કે ભગવાનના ભક્ત હતા અને એમની આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવતા હતા અને એમની કીર્તિ એટલી જબરજસ્ત હતી કે દુર્વાસા મુનિને પણ એમ થયું કે હું આટલો મહાન યોગી અને મારી કીર્તિ જેને કહેવાય કે આવી અને આ તુચ્છ મનુષ્ય સમજે છે અંબરીશ મહારાજને, અને તુચ્છ મનુષ્યની કીર્તિ આટલી બધી. તો આવી ઈર્ષાના કારણે, દ્વેષના કારણે જેને કહેવાય ને કે આટલા મહાન યોગી પણ તે છતાં પણ મન ફસાયેલું છે જુઓ. અને એ પછી પરીક્ષા કરવા માટે આવે છે અને 11ના દિવસે જ 12ના દિવસે આવે છે અને 12ના દિવસે પારણા માટે કહે છે કે ભાઈ હું તમારી સાથે પારણા કરીશ, 12ના પારણા. અને એ વૈદિક કાળમાં તો એવું હતું કે ભાઈ ટાઈમ અને સમય પ્રમાણે પ્રોપર પારણા કરી લેવા પડે, કે અમુક ટાઈમ હોય એનો સૂર્યોદયનો ને બધું. અને જાણી જોઈને એ અંબરીશ મહારાજને કહે છે કે ભાઈ હું મારી સંધ્યા ને બધું પતાવીને આવું છું અને તમે પારણાની તૈયારી કરો, ભોજનની તૈયારી કરાવો. અને એ પછી આવતા જ નથી. એટલે અહીંયા અંબરીશ મહારાજ જે છે વિમાસણમાં મુકાય છે અને અંબરીશ મહારાજ જેને કહેવાય ને કે ભગવાનનું તુલસી પત્ર મોંમાં મૂકી અને પારણા કરી લે છે. જો કેટલો સુંદર વિચાર એ આવા ભક્તને જ આવી શકે કે હું ભગવાનનું તુલસી પત્ર મૂકી એટલે કે મેં ખાધું પણ નથી અને મારા પારણા પણ થઈ ગયા છે, એવું જેને કહેવાય ને કે એ એમનું જે મેઇન ટાઈમ હતો એ સચવાઈ ગયો. તો આ રીતે અંબરીશ મહારાજની આપણે કથા જોઈ હતી લેવલ 1માં. હજી પણ લેવલ 1 જેને કહેવાય ને કે હજી બીજો જ અધ્યાય છે, બધાને રિપીટ કરવું હોય તો કરો રિપીટ. આ જેમ જેમ રિપીટ કરશો લેવલ 1 લેવલ 2 પણ રિપીટ કરવાનું ફરીથી, તો આ બધું જ્ઞાન જે છે ને આત્મસાત થતું જશે આપણામાં. તો જરૂરથી એવું નહીં વિચારવાનું કે આપણે ટાઈમ નથી કે ટાઈમ કાઢ, અને ભગવાન પ્રત્યે આપણે જેમ જેમ આગળ જઈશું ને એમ ભગવાન છે આપણી ટાઈમની અનુકૂળતા આપણા માટે કરતા જ હશે. જેમ જેમ આપણે એક ડગલું આગળ ચાલશું ને તો ભગવાન 10 ડગલા ચાલવા માટે તૈયાર છે આપણી માટે, પણ આપણે ચાલવા માટે તૈયાર નથી. એવું છે, આપણે ભગવાનને સમય આપવાનો છે. તો આ મનના 6 દુશ્મનો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. આ જેને કહેવાય ને કે મનના 6 દુશ્મનો છે. આપણે આ જોયું કે કાંકરા પથ્થરો અને સોનોને સમાન જુએ છે એ સર્વોચ્ચ યોગી છે, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. એ પછી આપણે જોયું કે આ બધાને જે સમદ્રષ્ટિથી જુએ છે એ પણ યોગી છે. તો હવે ભગવાન જે છે એ અષ્ટાંગ યોગ દ્વારા આપણને સમજાવશે કે આપણે કેવી રીતે આગળ જવું જોઈએ અષ્ટાંગ યોગમાં. તો એ અષ્ટાંગ યોગના 8 પગથિયા છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો જાત જાતના જસ્ટ અ મિનિટ. તો જાત જાતના અત્યારે યોગા ચાલી રહ્યા છે, પણ આ યોગાનો હેતુ, મેઇન પોઈન્ટ જે છે એ કોઈને સમજાવવામાં આવતો નથી. અને આ જો આપણે હિરણ્યકશિપુનું પણ ચિત્ર આપણે લેવલ 1માં પણ જોયું હતું કે હિરણ્યકશિપુએ તપ શેના માટે કરેલું? તો એ અમર થવા માટે તપ કરેલું, કે ભાઈ જેને કહેવાય ને કે એને જે રાજ્ય ભોગવવાની ઈચ્છા હતી કે ભાઈ હું અમર થઈ જાઉં તો મને જે આ જીવનમાં જે સુખ અને ભોગો હું ભોગવી રહ્યું છું એ અનંત કાળ સુધી ભોગવી શકું. એ પછી છે કે ભાઈ દાનવો, દેવોને દબાવવા, નબળા મનવાળા મનુષ્યોને દબાવવા. તો એવી બધી જેને કહેવાય ને કે એની ઈચ્છાઓ હતી ને એના માટે તપ કરતો હતો. તો આવો યોગને જેને કહેવાય કે આવા મિથ્યાચાર્યો છે ભગવાનને ગમતા નથી. આપણે લેવલ 1માં એક સાધુનો પણ ફોટો જોયો હતો કે સાધુ પણ જેને કહેવાય ને કે કોઈ જગ્યાએથી સાધુ તરીકે લાગતા નહોતા, કે ભાઈ હાથમાં સિગારેટ, મોબાઈલ ફોન, પછી જેને કહેવાય ને કે ચાંદીના ઘરેણા પણ પહેર્યા હતા. તો એ રીતે આપણે સાધુનો ફોટો, એટલે ભગવાનને જે છે આવા મિથ્યાચારીઓ ગમતા નથી. એટલે ભગવાન આપણને સમજાવે છે કે ભાઈ નિયત ડ્યુટીમાં રહીને પણ કર્મ કરો, અને એ કર્મ કેવા કરો? ભક્તિયુક્ત કર્મ કરો. તો આપણે આ જો કેવા શરીરને કષ્ટ આપી રહ્યા છે યોગીઓ. તો આ બધા યોગીઓ છે, આ બિયર યોગા અને આ બધું કેવું ચાલી રહ્યું છે. તો જે અષ્ટાંગ યોગના જે આ 8 પગથિયા છે એને આપણે આજે સમજવાના છે. તો અષ્ટાંગ યોગમાં પગથિયામાં પહેલો છે યમ. તો યમ એટલે કે બાહ્ય ડિસિપ્લિન, એક્સટર્નલ ડિસિપ્લિન, બાહ્ય શિસ્ત એટલે યમ. તો શું શિસ્ત રાખવું જોઈએ? તો
પહેલી તો આવે કે સ્વચ્છતા, આપણા શરીરની સ્વચ્છતા, મનની સ્વચ્છતા, અને આ બધું જે છે એ યમમાં આવે. યમ એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન, બાહ્ય શિસ્ત. તો મનને ભગવાનમાં એકાગ્ર રાખવું જોઈએ, તલ્લીન રાખવું જોઈએ, સતત ભગવાનમાં તલ્લીન રાખવું જોઈએ, તો જ ઇન્દ્રિયો જે છે એ કંટ્રોલમાં રહેશે. એટલે કે કામ એટલે કે ઈચ્છાઓ અને સંગ્રહ વૃત્તિથી રહિત થવું જોઈએ. ભગવાન એવું આપણને અહીંયા સમજાવી રહ્યા છે. એ પછી આવે છે નિયમ. તો 16 અને 17મા શ્લોકમાં ભગવાન કહે છે, જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેના માટે યોગી થવાની શક્યતા નથી. હવે આ 8 પગથિયાઓ જે આપ્યા છે, એ પગથિયાઓ જે છે એ વખતે વૈદિક કાળમાં જેને કહેવાય ને કે બધા યોગીઓ ધ્યાન, સતયુગમાં ધ્યાન કરતા અને ધ્યાન દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરતા. પણ એ વખતે શું હતું કે ભાઈ વાતાવરણ શુદ્ધ હતું, પવિત્રતા હતી, પ્યોરિટી હતી, કોઈ ખોટું કામ નતા કરતા, અને આયુષ્ય પણ જેને કહેવાય કે 1 લાખ વર્ષનું હતું. આપણે જોયું હતું સતયુગમાં 1 લાખ વર્ષનું, પછી ત્રેતાયુગમાં 10,000 વર્ષનું, પછી 1000 વર્ષનું, અને કળિયુગમાં તો ખાલી 100 વર્ષનું આયુષ્ય. એનાથી પણ ઓછું આયુષ્ય ધરાવવા વાળા પણ છે. તો જેને કહેવાય ને કે એ વખતે થતું આ અષ્ટાંગ યોગ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ થતી હતી. પણ આ જે અષ્ટાંગ યોગ એક વખત માટે પણ, એટલે ભગવાને કેવું કે ભગવદ્ ગીતામાં બધા જેને કહેવાય ને કે કળિયુગ માટે પણ ભગવાને ભક્તિ યોગ સરસ રીતે આપી દીધો, તો અષ્ટાંગ યોગ પણ આપ્યો. તો બે રીતે પણ ભગવાન એકદમ ક્લિયર કટ કહે છે કે ભક્તિ યોગ શ્રેષ્ઠ છે. એ રીતે તો એમાં એ 8 પગથિયાઓમાં આપણે નિયમને આપણે કદાચ ફોલો કરી શકીએ. નિયમ એટલે કે આપણે એ કરી શકીએ. જો જીવનમાં આધ્યાત્મિક પ્રગતિ કરવી હોય તો નિયમ લેવા જરૂરી છે. તો આ નિયમમાં શું ભગવાન કહે છે કે આહાર અને વિહાર, નિદ્રા, અતિશય આહાર લે છે એ પણ ખોટું છે, અને અતિશય નિદ્રા છે એ તો તમોગુણનું પ્રતીક છે. આપણે લેવલ 1 માં પણ જોઈ ગયા. નિદ્રા છે, અતિશય નિદ્રા છે, અજ્ઞાનનું પ્રતીક છે. તો ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન એ તો પશુઓ પણ કરતા હોય છે. આપણને તો ભગવાને બુદ્ધિ આપી છે, શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે. તો આપણે પશુતામાંથી બહાર નીકળી અને ભગવાનનું જ્ઞાન લેવું જોઈએ, અને ભગવાનના કામમાં. તો અતિશય નિદ્રા, 7-8 અવર્સની નિદ્રા, જેને કહેવાય ને કે 5-6 કલાકની નિદ્રા હોય તો બહુ જ સારું છે. પણ એનાથી કદાચ આપણે 1-2 કલાક વધારીને પણ આપણે 7 to 8 અવર્સ જોઈએ તો એટલું પૂરતી છે ઊંઘ. અને આ પૂરતી ઊંઘ લેવી એ જરૂરી છે. બસ પછી એનાથી જો, અને ઘણાને તો એવી આદત હોય કે આમ જેને કહેવાય કે આંખ ખુલી ગઈ હોય એ પછી પણ પથારીમાં પડ્યા રહેવાની આદત હોય, તો એ ખોટું છે. આંખ ખુલે પછી તરત ઊભા થાવ. શાસ્ત્રોમાં તો વર્ણન કર્યું છે કે સૂર્યનારાયણનો ઉદય થાય ને એ પહેલા ઉઠી જવું જોઈએ. આપણે બ્રહ્મ મુહૂર્તમાં આપણે કેમ ઉઠીને આપણે મહામંત્રનો જાપ કરવાનો, મંગલા આરતી કરવાની કેમ કહ્યું છે આપણને? પ્રભુપાદે કેમ મંગલા આરતીનું આપણને કહ્યું કે મંગલા આરતી કરીએ છીએ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ તો આપણી ચેતના જે છે શુદ્ધ થાય છે. તો નહીં તો એ શાસ્ત્રોમાં લખેલું છે કે જો આપણે જેટલા સૂર્યનારાયણ આવી ગયા અને પછી આપણે ઉઠીએ છીએ તો એટલું આપણું આયુષ્ય પણ ઓછું થતું જાય છે. શાસ્ત્રોમાં ખૂબ બધું વર્ણન છે, આ રીતે કરેલું છે. તો ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ. આપણે તો કેવી અત્યારે ખાવાની એટલી બધી, હજી તો બ્રેકફાસ્ટ નું પચ્યું ન હોય ત્યાં લંચ પાછું અંદર પધરાવીએ, લંચ પત્યું ન હોય ત્યાં પાછું આપણે જેને કહેવાય કે સાંજનો નાસ્તો, અને પછી સાંજનો નાસ્તો હજી તો પચ્યો ના હોય ત્યાં ડિનર. કેટલું આપણે પણ ઓનલી પહેલાના જમાનામાં કેવી 2 મીલ કરતા હતા, ખાલી ભાણે બેસી અને પ્રોપર જમતા હતા બધા, અને વચ્ચે કંઈ ખાતા નહોતા. પણ આપણે તો અત્યારે કેવું, અત્યારે તો 7 કોર્સ ડિનર ને 7 કોર્સ મીલ ને બધું કેટલું આવી ગયું છે. પહેલા 5 કોર્સ મીલ હતું, અને હવે અત્યારે તો પાછું 7 કોર્સ મીલ. આપણે હોટલોમાં ઘણીવાર આવા કોન્સેપ્ટ પણ જોતા હોઈએ છીએ. તો આ અતિશય આહાર જે છે એ પણ આધ્યાત્મિક પ્રગતિમાં બાધારૂપ છે. અતિશય આહાર, અતિશય નિદ્રા એ પણ આધ્યાત્મિક પ્રગતિમાં જેને કહેવાય ને કે બાધારૂપ છે. તો એ ન હોવું જોઈએ. આપણે ભૂખ લાગે ત્યારે જ. તો અત્યારે ડેફિનેશન જે છે એ ચેન્જ થઈ ગઈ છે કે ભાઈ વીકેન્ડ આવ્યું અને બહાર નીકળ્યા નથી, રાત્રે બહાર ફરવાનું, મોડે સુધી જાગવાનું, મોડેથી ઉઠવાનું. સમાજ ક્યાં જશે એ સમજાતું નથી. આપણા તો યંગ જનરેશનને તો આમાંથી ખૂબ બચાવવાની જરૂર છે. તો આ બધું અત્યારે આ થઈ રહ્યું છે. એ પછી ભગવાન કે છે આસન. તો યોગાભ્યાસ કરવા માટે આસન
ભગવાને અહીંયા બતાવેલું એ વખતેની સિચ્યુએશન પ્રમાણે ભગવાને આસન કેવું હોવું જોઈએ ને કેવી રીતે બેસવું જોઈએ ને એ રીતે ભગવાને આપણને સમજાવેલું છે. પણ અત્યારના જે માહોલ જે છે એમાં આ પોસિબલ નથી. આવો ધ્યાન કરીને અને ધ્યાનને પરમાત્માની પ્રાપ્તિ સુધી આપણે પહોંચી શકવાના નથી. તો આ આપણે આગળ જોઈએ કે આસન એટલે યોગીએ પોતાનું શરીર, ગરદન તથા માથું ટટ્ટાર રાખવું જોઈએ, નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ, અને આ રીતે ભગવાને આપણને સમજાવ્યું છે. જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ અંતિમ ધ્યેય માનવું જોઈએ. તો આ રીતે, અને અમુક અત્યારે પણ એવા યોગીઓ છે કે જે ધ્યાન દ્વારા પરમાત્માની પ્રાપ્તિ કરે છે, પણ આપણા જેવા કર્મયોગીઓ માટે, આપણે બધા કર્મીઓ જ કહેવાઈએ, તો આપણા જેવા કર્મીઓ માટે જેને કહેવાય ને કે આ યોગ જે છે અષ્ટાંગ યોગ એ અઘરો છે. આપણે આ કળિયુગમાં આ રીતે કરી શકવાના નથી. પછી પ્રાણાયામ. તો પ્રાણાયામમાં પણ ભગવાન કહે છે જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છ્વાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે. તો બ્રીધિંગ આઉટ, બ્રીધિંગ ઇન, કુંભક, રેચક, આ બધું આપણે જોયેલું છે. પણ જેને કહેવાય ને કે એ પણ જે કહેવાય કે ભાઈ થોડા ટાઈમ પીરિયડ માટેનું હોય છે, પણ એમાં પણ જેને કહેવાય ને કે આપણે પરમાત્માની પ્રાપ્તિ સુધી પહોંચી શકતા નથી. હા, આપણું શરીર નિરોગી રહે એ બધું જે છે એ થતું હશે કદાચ, પણ મેઇન તો જે છે ને એ આપણે મહામંત્રના જાપ જો બેસી અને શાંતિથી એકાગ્રતાથી કરીએ છીએ ને તો એમાં પણ એટલું સરસ ધ્યાન લાગે છે. જો આપણે કાલનો જે દિવસ જે છે ને એમાં બહુ એટલું જેને કહેવાય ને કે નથી, તો આપણે બધાના એક્સપિરિયન્સ એકબીજાની સાથે શેર કરીશું. કાલનો દિવસ આપણે એવી રીતે રાખીશું, આપણે ઇન્ટરેક્શન ખૂબ સરસ રીતે કરીશું આના વિશે. કાલનો જે આપણો અડધો અધ્યાય છે એમાં બહુ ખાસ એટલું સમજવાનું નથી, તો આપણે આ રીતે સમજીશું, ખૂબ સરસ રીતે બધાની સાથે આપણે ઇન્ટરેક્શન કરીશું. હું મારો પણ અનુભવ જણાવીશ કે મને પણ હું માળા કરું છું અને એના દ્વારા મને કેટલો ફાયદો થયો એ પણ હું જણાવીશ. મારો પણ એક્સપિરિયન્સ, તમારો પણ એક્સપિરિયન્સ તમે જણાવજો. કાલનો આપણે ટાઈમ છે થોડોક એ રીતે આપણે કરીશું. એ પછી આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહારમાં ભગવાન કે છે કે ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થાય એટલે કે જ્યારે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને ભૌતિક ઈચ્છાઓ જ્યારે પૂર્ણ થાય ત્યારે આપણે હૃદય અને મન શુદ્ધ થાય અને એ પછી આપણે મનુષ્ય ભગવત ધામને પ્રાપ્ત કરે છે. તો જ્યાં સુધી હૃદય અને મનની શુદ્ધતા ન આવે ત્યાં સુધી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી. પણ એ શુદ્ધતા ક્યારે આવશે? જ્યારે આપણે ભક્તિ યોગમાં આગળ વધીશું અને ધીરે ધીરે આપણે ભક્તિ યોગમાં જેમ જેમ આગળ વધતા જઈશું એમ આપણું શુદ્ધિકરણ થતું જશે અને શુદ્ધિકરણ દ્વારા આપણે ભગવાનને પામી શકીશું. તો આ જેને કહેવાય ને કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર એ જીવનની વાસ્તવિક સમસ્યાઓ છે આ બધી. તો યોગની પૂર્ણતા ભૌતિક અસ્તિત્વમાંથી મુક્ત થવામાં જ છે, નહીં કે જાદુઈ ચમત્કારો અને અંગ કસરતની કરામતો દ્વારા આપણે આ યોગને પ્રાપ્ત કરી શકીશું નહીં. તો ભોળા લોકોને મૂર્ખ બનાવતા હોય છે. અત્યારે તો ઘણા એવા સંન્યાસીઓ અને યોગીઓ પણ છે કે એવા ધૂતારાઓ પણ છે કે યોગીઓ ભોળી પ્રજાને છેતરતા હોય છે. એવા બધા અલગ અલગ ચમત્કારો કરે ને એવા બધું કરે કે આપણે આમ માની બેસીએ અને એવી અંધશ્રદ્ધાઓમાં લોકો ફસાતા પણ હોય છે. તો ભગવાનને આવા મિથ્યાચારીઓ ગમતા નથી. ભગવાન હવે કે છે, ભગવાન જે છે આપણે ભક્તિ યોગને ખૂબ સરસ રીતે આપણને સરળ આપણી માટે કરીને લઈ આવ્યા છે. અને ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે. ભગવાનને ખબર છે કે મારા બાળકો નહીં કરી શકે કળિયુગમાં આટલો ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ નહીં કરી શકે, એટલે ભગવાને ભક્તિ યોગને શ્રેષ્ઠ કીધું છે. ભગવાન તો ત્રિકાળ જ્ઞાની છે. ભગવાન તો ખબર હતી કે આ બધું આવી રીતે નહીં કરી શકે લોકો. ધારણા સાધારણ મનુષ્યની જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો કહેવાય છે. તો યોગીના કાર્યો અને એમાં વિશેષતા શું છે કે ભાઈ સમસ્ત આપણા ભક્તિ યોગી અને જ્ઞાન યોગી કે ધ્યાન યોગી જે છે એ બેમાં વિશેષતા એ છે કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિથી ઈચ્છાઓથી મુક્ત થયેલો હોય છે અને મન, વચન અને કર્મ પણ સંયમિત હોય છે. આપણે
ઘણીવાર આપણા વિચારો, મન, વચન અને કર્મથી પણ આપણે બંધનો લઈ લેતા હોઈએ છીએ. આપણા વિચારોથી પણ આપણે ઘણાને કોઈને કંઈ બોલી દેતા હોઈએ છીએ, કોઈને દુઃખ પહોંચાડી દેતા હોઈએ છીએ. તો આ પણ ન કરવું જોઈએ. મન, વચન અને કર્મથી પણ સંયમિત રહેવાનું છે. મન તો મેઇન સેન્ટર પોઈન્ટ છે. જો યોગમાં સ્થિર થવું હોય, અને યોગ એટલે શું? હરે કૃષ્ણ, આપણે હવે તો જાણી ગયા યોગ એટલે શું. ભગવદ્ ગીતાનું જ્ઞાન. યસ, ખૂબ સરસ. ભગવાન સાથે યુક્ત થવું, જોડાવું, રાઈટ? જોડાવું, યસ. ભગવદ્ ગીતાનું જે જ્ઞાન ભગવાને આપ્યું, આખી ભગવદ્ ગીતામાં તમે જોઈ લો કે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરવી એના માટે ભગવાને સમજાવ્યું છે. એટલે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એને ભગવાને યોગ કીધો છે. ભગવાન સાથે જોડાવું, યોગ એટલે ભગવાન સાથે જોડાવું. પણ અત્યારની ડેફિનેશન છે એ યોગાની ચેન્જ થઈ ગઈ છે. તો જે ધ્યાન, જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. તો આ રીતે ધ્યાન પણ જે અમુક એવા યોગીઓ છે પણ કે ભાઈ કરી પણ શકે છે અત્યારના માહોલમાં પણ. તો આ રીતે એ પછી સમાધિ, તો જેને સમાધિ કહેવામાં આવે છે, એ પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે. કે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી. આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય એમ તે માનતો નથી. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. હવે આ અનુભૂતિ જે છે એ એકદમ જેને કહેવાય ને કે જે વર્ષો સુધીની આમ ધ્યાનમાં બેસીને જે સાધના કરી હોય ત્યારે આ પરિસ્થિતિ આવે. પણ આપણા માટે તો કેટલો ભગવાને સરસ ભક્તિ યોગ આપી દીધો. તો ભક્તિ યોગમાં જો આપણે સમાધિની વ્યાખ્યા કરવી હોય તો આપણે શું કરવાની? તો કૃષ્ણ ભાવનામૃત એ સર્વોચ્ચ શ્રેષ્ઠ યોગ કીધો ભગવાને. કૃષ્ણ ભાવના પરાયણે મનુષ્ય પોતાના ધર્મમાં એટલો તો સુખી રહે છે કે તેને કોઈ બીજા સુખની જરૂર રહેતી નથી. કળિયુગમાં હઠ યોગ, ધ્યાન યોગ, જ્ઞાન યોગ સાધવામાં અનેક અવરોધ આવી શકે છે, પણ જેને કહેવાય ને કે કર્મયોગ અથવા ભક્તિ યોગનું પાલન કરવામાં કોઈ સમસ્યા ઉપસ્થિત થતી નથી. કોઈ સમસ્યા વગર ભક્તિ યોગ, ભગવાનનું આપણે કર્મ કરીએ તો એટલો આનંદ આવે આપણને. તો આધ્યાત્મિક કર્મ કરવાના છે. ભક્તિ યોગ એ પણ આપણને જેવાય ને, આપણે જાણ્યું ને કે ભાઈ કર્મયોગનું એડવાન્સ વર્ઝન છે. તો ઇન્દ્રિયો અને મનનો સ્વભાવ ઉદ્યમી છે. તો આ સક્રિય રહેવાનો છે. મનનો સ્વભાવ શું છે? સક્રિય રહેવાનો. એને કઈ ને કઈ ઉદ્યમ જોઈતો હોય, એને કઈ ને કઈ જેને કહેવાય ને કે બિઝનેસ જોઈતો હોય, તો આપણે મનને કેવી રીતે પરોવાનું છે, મનને આપણે કેવી રીતે કાર્યમાં રાખવાનું છે. કે ખાલી કંટ્રોલ મનને કરીશું તો કંટ્રોલ થવાનું નથી. તો એ મન અને ઇન્દ્રિયોને શું કામ આપવાનું છે? આપણે દિવ્ય પ્રવૃત્તિઓમાં લગાડવાની છે. આપણે જોયું હતું કે ભગવાન સાથે જોડાયેલું કર્મ આધ્યાત્મિક બની જાય છે. આપણે દીવાનું દ્રશ્ય, આરતીનું દ્રશ્ય એના ઉદાહરણ દ્વારા પણ આપણે જાણેલું. તો સમાધિ એટલે શું? કે ભગવાનમાં મન એકાગ્ર કરવું, એને આપણે સમાધિ કહી શકીએ. 24મા શ્લોકમાં ભગવાન કે છે, મનુષ્ય શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ અને પદભ્રષ્ટ થવું જોઈએ નહીં. તેને મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી સરળ દુન્યવી ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ. તો અહીંયા પણ ભગવાન કહે છે કે મન દ્વારા થયેલી સર્વ દુન્યવી ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ. મન દ્વારા ઇન્દ્રિયોની બધી એટલે કે મન જે છે એ સેન્ટર પોઈન્ટ છે. તો દ્રઢ સંકલ્પ સાથે આપણે નિયમોનું પાલન કરવાનું છે. તો ભગવાન એને જરૂરથી મદદ કરે છે. આપણે જો આપણે દ્રઢ નિશ્ચય કરીએ એકવાર માટે તો ભગવાન જરૂરથી સહાય કરે છે. 25મા શ્લોકમાં ભગવાન કહે છે, ધીરે ધીરે ક્રમશઃ પૂર્ણ વિશ્વાસ પૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં જ સ્થિર કરી અને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં.
તો ભગવાન અહીં કહે છે કે ભાઈ બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિર થવું જોઈએ. તો અહીંયા આપણને બુદ્ધિ યોગ તો અત્યારના સુધીના અધ્યાયમાં ભગવાને ઘણું બધું આપણને કહી દીધું કે ભગવાનમાં મન કેવી રીતે એકાગ્ર કરવું. તો ભગવાન જે છે એ બુદ્ધિ યોગ આપણને અહીંયા સમજાવે છે કે આત્મામાં જ સ્થિર કરવાનું છે. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, એ પ્રમાણે આપણે વર્તન કરવાનું છે, આપણે વર્તવાનું છે. તો આપણે આ જે મેઇન પાઠ જે છે ભગવદ ગીતાનો એ આ છે કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. તો યોગ્ય વિશ્વાસ અને બુદ્ધિ દ્વારા મનુષ્ય ધીરે ધીરે બધા ઇન્દ્રિય તૃપ્તિના કાર્યો કરવાનું બંધ કરી દેવું જોઈએ. એને પ્રત્યાહાર કહેવાય છે. એટલે આપણે ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોને, સકામ કર્મોને આપણે જો બંધ કરી દઈએ તો એને પ્રત્યાહાર કહેવાય. આપણો જે વૈષ્ણવ સંન્યાસી જે છીએ, આપણે કર્મીઓ જે છીએ, એને પ્રત્યાહાર સમજવું હોય તો આપણે કેવી રીતે સમજીએ કે ઇન્દ્રિય તૃપ્તિના કર્મોમાંથી આપણે છૂટવાનું છે, તો એને પ્રત્યાહાર કહેવાય. અને વિશ્વાસ અને દ્રઢતા સાથે આપણે જો ભગવાનમાં મન એકાગ્ર કરીએ તો એને સાચી સમાધિ કહેવાય. એ પછી 26મો શ્લોક ભગવાન કહે છે કે મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. તો આપણે મનને નિયંત્રણમાં લાવવાનું છે. મનનો સ્વભાવ જ ચંચળ છે, અસ્થિર છે, ઉચ્છંકલ છે. મન વારે વારે કૂદકા મારતું હોય છે. તો આપણે મનને જે છે માલિક બનવા દેવાનું નથી. તો જે મનુષ્ય મનને તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે એને ગોસ્વામી કહેવાય છે. અને જે મનના વશમાં રહે છે એને ગોદાસ કહેવાય છે, ઇન્દ્રિયોના દાસ કહેવાય છે. ગોસ્વામી એટલે શું? આપણે કોઈની અટક કે સરનેમ પણ અત્યારે તો હવે ગોસ્વામી હોય છે, પણ ગોસ્વામી કોને કહેવાય એ કોઈને ખબર નથી. તો ગોસ્વામી એટલે શું કે જે મનુષ્ય મનને અને ઇન્દ્રિયોને વશમાં રાખી શકે એને ગોસ્વામી કહેવાય છે. તો આપણે ગોવિંદનું શરણ લેવાનું છે, ગોવિંદનું શરણ પકડવાનું છે અને મુકુંદની તરફ આગળ વધવાનું છે. મુકુંદનો અર્થ શું થાય? મુક્તિ. મુકુંદ, ભગવાનને મુકુંદ પણ કીધેલા છે. તો મુકુંદ એટલે મુક્તિ. તો આપણે ગોવિંદનું શરણું લઈ, ગોવિંદ કેમ કીધા છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ગોવિંદ કેમ કીધા છે ભગવાનને? આટલું બધું મેં સમજાવ્યું, હવે થોડુંક યસ માતાજી, પન્ના માતાજી. ગાયોને ચારતા હતા અને ઇન્દ્રિયોનો સંયમ. બરાબર છે. ખૂબ સરસ માતાજી. ઓકે. ગો એટલે ગાયોનું રક્ષણ કરનાર અને ઇન્દ્રિયોના સ્વામી. યસ, એટલે ગોવિંદ કીધા છે. ઇન્દ્રિયોના સ્વામી પણ છે ભગવાન. તો એના માટે થઈ અને ભગવાનને ગોવિંદ કીધા છે. ભગવાનની અમુક જેને કહેવાય ને કે લીલાઓ અનુસાર ભગવાનના નામો વિધાન થયેલા છે. ગોવિંદ, મધુસૂદન, પછી મુકુંદ, એ પછી કેશવ, કેશી નિષુદન. કેશી નામના રાક્ષસને માર્યો હતો. યસ, ખૂબ સરસ માતાજી. તો આપણે ગોવિંદનું શરણું પકડવાનું છે. એટલે ગોવિંદનું શરણું મેં અહીંયા કેમ નામ આપ્યું? કેમ કે અહીંયા શું ભગવાને કીધું? ઇન્દ્રિયોની તૃપ્તિ. હા, ખૂબ સરસ માતાજી. તો ગોવિંદ નામ મેં અહીંયા કેમ ઉચ્ચાર્યું કે ગોવિંદ એટલે ઇન્દ્રિયોના સ્વામી. અને આપણે પણ ગોવિંદનું શરણું લઈ અને આપણી ઇન્દ્રિયોને પણ જેને કહેવાય ને કે કંટ્રોલમાં રાખવાની છે. એટલે મેં અત્યારે અહીંયા ગોવિંદ કીધું છે અને મુક્તિ તરફ આગળ વધવાનું છે એટલે માટે મેં મુકુંદ શબ્દ અહીંયા યુઝ કર્યો છે. તો આ જેને કહેવાય ને કે આ બધું આપણે ખાલી નામ ઉપરથી પણ આપણે જોઈએ તો આ રીતે આપણે ધ્યાન કરી શકીએ. આ રીતે અમુક વર્ડ્સ જે હોય ને એને થોડાક પકડવાના. આપણે ભગવદ ગીતા પણ આપણે વાંચીએ ને ત્યારે અમુક વર્ડ્સ જે છે ને એ પકડીને ચાલવાનું. એ પછી હું મારી સાથે જેને પણ લેવલ 1 કર્યું હશે ને એને અનસૂયવે, પછી બધા શબ્દો ખ્યાલ હશે. અનસૂયવે એટલે ઈર્ષા ન કરનાર. એ પછી ભગવાને મદ અનુગ્રહાય, અર્જુન વારે વારે ભગવાનને મદ અનુગ્રહાય, તમે કૃપા કરી એટલે મને તમે આ જ્ઞાન આપ્યું, મારી ઉપર કૃપા કરી. કેટલું બધું અર્જુન જે છે ભગવાનની ક્વોલિટી, અર્જુનની ક્વોલિટી આપણે અપનાવવાની છે. એમના ગુણોને આપણે આપણા જીવનમાં ઉતારવાના છે. આ બધું હજી પણ 2 દિવસ થયા છે. જરૂરથી રિપીટ કરો. લેવલ 1 પણ સાથે સાથે રિપીટ કરો ફરીથી. સેમ લિંક છે, એની ઉપર 4 વાગે જોઈન થાવ. તો આપણે આ રીતે ખૂબ સરસ વારે વારે જેમ જેમ આપણે આ બધું રિપીટ કરશું ને એમ આપણું આત્મસાત થતું જશે જ્ઞાન. આ બધું
તો 27મા શ્લોકમાં ભગવાન કહે છે જે યોગીનું મન મારામાં સ્થિર રહે છે તેઓ નિશ્ચિતપણે દિવ્ય સુખની સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. તે રજોગુણથી પર થઈ જાય છે, પરમેશ્વર સાથેની પોતાની ગુણાત્મક એકતાનો સાક્ષાત્કાર કરે છે અને એ રીતે ભૂતકાળના પોતાના સર્વ કર્મના ફળથી મુક્ત થઈ જાય છે. એ પછી ભગવાન 28મા શ્લોકમાં કહે છે યોગ્યાભ્યાસમાં હંમેશા પરોવાયેલા રહીને આત્મસંયમી યોગી સર્વ ભૌતિક મલિનતાઓથી રહિત થઈ જાય છે અને ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવામાં પરમ સુખની સર્વોચ્ચ અવસ્થા પામે છે. અને 29મા શ્લોકમાં ભગવાન કહે છે સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મ સાક્ષાત કરી મનુષ્ય મને પરમેશ્વરને સર્વત્ર જુએ છે. જો કેટલું સરસ આપણે પંડિત માટેની વ્યાખ્યા પણ જોઈ હતી બીજા અધ્યાયનો 12મો શ્લોક અને પંડિત માટેની વ્યાખ્યામાં આપણે એ જોયેલું કે બધાને સમદ્રષ્ટિથી જુએ છે. એ પછી કૂતરો હોય કે વિદ્વાન હોય, સામે હાથી હોય, ચિત્ર હતું, એક પંડિતનું ચિત્ર હતું અને પછી આપણે એ જોયેલું કે બધાને સમદ્રષ્ટિથી આપણે જોવાના છે. તો ઈશ્વર સર્વભૂતાનામ હૃદય શેરજુન તિષ્ઠતિ, ભગવાન કે છે ભગવાન પરમાત્મા રૂપે દરેક સજીવના હૃદયમાં રહેલા છે અને બધાને સમદ્રષ્ટિથી જોવાના છે. આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. તો જ્યારે આપણે કોઈને જીવને દુઃખ પહોંચાડીએ છીએ તો આપણે પરમાત્માને દુઃખ પહોંચાડી રહ્યા છીએ એવું વિચારવાનું છે અહીંયા. તો આ ખૂબ જરૂરી છે કે આ વિચારવાનું છે આપણે અને સમદ્રષ્ટિથી જોવાના છે. પ્રત્યેક વસ્તુ જે છે એ કૃષ્ણ ભગવાનની માલિકીનું છે. આજે પણ થોડોક ટાઈમ 15 મિનિટ વધારે જશે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે તેને માટે હું કદાપી દૂર થતો નથી અને તે પણ મારે માટે કદી દૂર થતો નથી. એટલે આપણે આ જો સમદ્રષ્ટિ જો કેળવીશું, ભગવાને પહેલા પણ કીધેલું એક શ્લોકમાં કે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિ પણ મારા કંટ્રોલમાં છે અને આ જેને કહેવાય ને કે આખું જગત જે સંચાલન થઈ રહ્યું છે, આપણે બાય ચાન્સ બધું ચાલી રહ્યું છે. આ જે ગ્રહો, નક્ષત્રો, બ્રહ્માંડો બધું જે ચાલી રહ્યું છે એ ભગવાનની શક્તિથી ચાલી રહ્યું છે. એટલે કણે કણમાં ભગવાન છે આપણે નથી કહેતા. તો એ ભગવાન જે છે સર્વત્ર જુએ છે. જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું મારામાં જુએ છે તેને માટે હું કદાપી દૂર થતો નથી. જો કેટલા દયાળુ છે ભગવાન. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ વધીશું એમ એમ ભગવાનની અનુભૂતિ થાય છે અને ભક્તોએ આ અનુભૂતિ કરેલી પણ છે અને એવા ભક્તોનો આપણે સંગ કરવો જોઈએ. હવે ભગવાન 31મા શ્લોકમાં કહે છે કે જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિ ભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને એટલે કે જુદા જ નથી માનતો એ પરમાત્માની ભક્તિ ભાવે સેવા કરે છે. પરમાત્માની સેવા કરે છે. પરમાત્મા ક્યાં રહેલા છે? હૃદયમાં. તો જો હવે આ શ્લોક છે ને થોડુંક આપણે જરા ગહેરાઈથી જોઈએ આપણે એને. તો ભગવાન કહે છે કે જે યોગી મને તથા સર્વ જીવોમાં રહેલા પરમાત્માને અભિન્ન જાણીને પરમાત્માની ભક્તિ ભાવે સેવા કરે છે તે સર્વ સંજોગોમાં મારી ભાવનામાં રહે છે. તો આનું છે ને ઘણા લોકો આ શ્લોકનું અર્થઘટન જુદી રીતે કરતા હોય છે કે ભાઈ આપણે જ ભગવાન છીએ, માનવ સેવા એ જ પ્રભુ સેવા, આપણા હૃદયમાં રહેલા છે પરમાત્મા એટલે ભગવાન પણ આપણે જ છીએ. તો આપણે છે ને કોઈનું દુઃખ જોઈને દુઃખી થવાનું છે, આપણે સેવા કરવાની છે, આપણે કોઈને મદદ કરવાની છે. હા, એ વસ્તુ કરવાની જ છે કેમ કે સામેવાળી વ્યક્તિમાં પણ પરમાત્મા રહેલા છે ને એ રીતે આપણે એની સેવા કરવાની છે. કોઈના દુઃખમાં દુઃખી થવાનું છે, કોઈને મદદ કરવાની છે, જરૂરિયાતવાળાઓને મદદ કરવાની છે. આપણે એ રીતે સેવા કેમ કરવાની છે કે એના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે. એટલે એ જીવ જે દુઃખી થાય છે તો એ પણ આપણે એટલે સેવા કરવાની છે. અહીંયા માનવ સેવા એ જ પ્રભુ સેવા, પ્રભુની સેવા તો કરવાની જ છે. પણ અત્યારે જેને કોન્સેપ્ટ ચાલી રહ્યો છે ને જે અત્યારના માહોલમાં કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા, એટલે પ્રભુને છોડી દો, મંદિરે નહીં જઈએ તોય પણ ચાલશે, ભગવાનની સેવા નહીં કરીએ તો પણ ચાલશે, આપણે આવા સારા કર્મ કરો, પુણ્યનું ભાથું બાંધો. પણ ના, અહીંયા ભગવાન આપણને શું કહી રહ્યા છે કે સામેવાળાના વ્યક્તિમાં પણ પરમાત્મા રહેલો છે. એટલે આપણે જેને કહેવાય ને કે
એ સમદ્રષ્ટિથી આપણે કેળવી અને પછી સામેવાળા વ્યક્તિને આપણે મદદ કરવાની છે, એના દુઃખમાં દુઃખી થવાનું છે, એને કહેવાય ને કે આપણે એ રીતે પરમાત્મા, એના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે, એ રીતે આપણે એને મદદ કરવાની છે, પણ નોટ માનવ સેવા એ જ પ્રભુ સેવા. એ રોંગ છે. પ્રભુની સેવા એ અલગ છે. પ્રભુની સેવા તો કરવાની જ છે. પ્રભુની સેવા કરશું તો જ આપણે ભગવાનને પામી શકીશું અને આધ્યાત્મિકતામાં ઉપર આવી શકીશું. નહીં તો જો ખાલી માનવ સેવા કરશું તો એ પણ યોગ્ય નથી. માનવ સેવા તો કરવાની જ છે, પણ એ કેવી રીતે કરવાની છે કે ભાઈ એ વ્યક્તિમાં પણ પરમાત્મા રહેલા છે. જો એ વ્યક્તિ દુઃખી થાય છે તો પરમાત્મા દુઃખી થાય છે. તો આપણે એ રીતે, આપણે ઓલા એક ગુરુજીનું દ્રષ્ટાંત જોયું હતું આપણે કે કેવા ગુરુજી રોજ ચાલીને શાળાએ જતા અને શાળાએથી આવતા, પણ એમને જ્યારે વ્હીકલ લીધું ત્યારે એમને કેવું કે ભાઈ મેં જે પીડા ભોગવી છે એ હું બીજાને ભોગવવા નહીં દઉં. આપણે એ દ્રષ્ટાંત જોયું હતું, આપણે એના ઉદાહરણ દ્વારા સમજાવ્યું હતું કે કર્મમાં કેવી રીતે અકર્મ કરતા હતા. કે એમને નક્કી કર્યું કે ભાઈ મારી જે પાછળની સીટ ખાલી છે તો એને એ સીટ ઉપર હું બેસાડી અને પછી લઈ જાઉં આગળ, અને જેને પાછો લાવું તો એક જીવને મારા થકી, જેને કહેવાય ને કે સેવા, એ સેવા થશે. એટલે એવી સેવા ભાવ એમને જગાવ્યો એમના, અને નક્કી કર્યું કે હું કર્મમાં અકર્મ કરીશ. તો આ રીતે સેવા કરવાની જ છે, જરૂરિયાતોને મદદ કરવાની જ છે, દુઃખમાં દુઃખી થવાનું જ છે. કેમ કે આપણને ભગવાને સેન્સીસ આપેલી છે, આપણે સ્નેહ લાગણીથી બંધાયેલા છીએ, તો એ તો કરવાનું જ છે. પણ જેને કહેવાય ને કે પ્રભુ સેવા છોડવાની નથી. અત્યારે એવું પણ લોકો જેને કહેવાય ને કે એક એવી સંસ્થાઓ પણ ઘણી ચાલે છે કે ભાઈ માનવ સેવા એ જ પ્રભુ સેવા. ના, પણ એવું નથી. પ્રભુની સેવા તો કરવાની જ છે. પ્રભુને જો આપણે જેને કહેવાય ને કે પ્રભુને ઇન્દ્રિયોને, ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવા માટે કર્મ કરવાનું છે. ભક્તિમય કર્મ તો કરવાનું જ છે. તો આ જરૂરી છે કે ભગવાનનો અંશ છીએ, ભગવાનનું સંતાન છીએ, આપણે બધા ભગવાનના સંતાનો છીએ, અને એ સમદ્રષ્ટિ કેળવવાની છે. એટલા માટે કોઈના દુઃખમાં દુઃખી થવાનું છે અને કોઈના સુખમાં સુખી થવાનું છે. એટલે આ અધ્યાય દ્વારા ભગવાને આ કોન્સેપ્ટને ક્લિયર કર્યો છે. આપણને ભગવાને સેન્સીસ આપી છે એટલે આપણે આ બધો અનુભવ કરી શકીએ છીએ. 32મા શ્લોકમાં ભગવાન કહે છે, હે અર્જુન, જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખમાં તથા દુઃખમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે. જો અહીંયા ભગવાને શું કીધું? જે યોગી પોતાની તુલનામાં સર્વ પ્રાણીઓને અને તેમના સુખમાં તથા દુઃખમાં પણ સમાનપણે દર્શન કરે છે તે પૂર્ણ યોગી છે. તો અત્યારે તો આપણે બધા જેને કહેવાય ને કે સંબંધો કેટલા સ્વાર્થ ભર્યા થઈ ગયા છે. દરેક જણ પહેલા પોતાનો વિચાર કરે છે, બીજાને દુઃખમાં દુઃખી થવાનું છે, બીજાને હેલ્પ કરવાની છે. આપણે જોયું હતું, આ ગુરુજીનું દ્રશ્ય પણ આપણે આ ઉદાહરણ દ્વારા પણ આપણે સમજ્યા. તો સેવા ભાવ કેળવવાનું જ છે આપણે, અને સાથે સાથે પ્રભુની સેવા પણ તો કરવાની જ છે. ભગવાનની સેવા તો જરૂર કરવાની છે, તો જ આપણે ભગવાનને પામી શકીશું. તો આ સંસારમાં રહીને પણ યોગી બની શકીએ છીએ આપણે. આ સંસારમાં રહીને યોગી અને સંન્યાસી બનવાનું છે. ઇન્દ્રિય તૃપ્તિના કાર્યો આપણે એમાંથી છૂટતા જવાનું છે, સકામ કર્મોમાંથી છૂટતા જવાનું છે. તો આ અધ્યાયનો જે સાર જે છે એમાં એ ભગવાને કહ્યું કે ભક્તિ યોગી જે છે એ સર્વશ્રેષ્ઠ યોગી છે. એ ભગવાને આપણને સમજાવ્યું છે. કાલના અધ્યાયમાં આપણે કાલનો જે થોડો પાઠ બાકી જે છે, આપણે આજે 3 પાઠ લીધા. કાલના આપણે બીજા પાઠ જે છે કાલે જોઈશું. તો આ અત્યારે આપણે આ અધ્યાયને અહીંયા વિરામ આપીએ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ.